Priyanka Ben, your family, Nimisha Ben, all of you. Thank you, Auntie Mary. God's blessings, yeah. Yeah. Thank you, Auntie, you too. Okay, Prada. Yes. I think we're on. So let's pray. Sarvashaktiman Akashvasya Pita, Prabhu Navadivasma, Tamaro Divas, Lord's Day, Sabbath, Tamaro Prabhuno Divas, E Divas, Tamamne Saja Sama Utariache, Amara Swasma Novo Swas Hunkin and Novo Jivan Apu, Amara Ekbijane Satena, Sampark Tame Karavio, Kame, Joy Sheke, Anand Mani Sheke, Ekbijano, Abhar Ame Mani Sheke, J Bijano, Amara Jivan Maje Pakshe, एक बीजा ने सपोर्ट करवानो एक बीजा ने उत्तेजन आपवानो अने प्रभु अंते तो सगळी बाबतो तमारा महिमाने माटे ज बधा करे छे एवा आज तमारा पर विश्वास करनारा लोको छे एना माटे हूँ पण प्रभु सर्वनो आभार मानु छु अने सर्वती ऊपर तमारो आभार मानु छु के तमे आ बधी बाबतो शक्य बनावो छो आजनो जे डिफिकल्ट समय छे अत्यारनो प्रभु घनी बड़ी मुश्किलियों घनी बड़ी मूंझवणों घनी बड़ी कॉन्फ्लिक्ट कन्फ्यूजन्स एवं बधु चालतु हुए छे दुनिया में पण तमे जाने अमने एक अलग राख्या छे तमे जाने अमने प्रोटेक्टेड राख्या छे अने आ एक वातावरण एवं आप्युं छे के ज्यां अमे तमारुं नाम लई शकीए छे तमारी आ अरेन्जमेंट ने माटे तमारी दीर्घ दृष्टि के जे तमे जगत ना मंडाण अगाउ आ बधुं ज प्लान प्रभु थई चूक्युं छे प्रभु अमे तमारो आभार मानीए छीए प्रभु आ समय में अमे फरीथी तमारा हाथ में सौंपीए छीए अमारा एवा जे वालाओ छे जेमणे आजे तमारी खास जरूर छे प्रभु एमना नामो अमे थोड़ी वार में प्रार्थना में बधा जोड़ावाना छे पण अत्यारे सर्वने एज अ ब्लैंकेट प्रेयर बधा ज एवा व्यक्तिओ के जेमने तमारी जरूर छे आजे खास जरूर छे एमने अमे तमारी पासे लावीए छीए प्रभु सगळा जे उपस्थित छे प्रभु जे ऑनलाइन फेसबुक बीजी रीते जोता हशे सर्वने पण तमारा हाथमां मूकीए छे आशीर्वाद आजनो मांगी लईए छे प्रभु तमारी कृपा मांगी लईए छे अने सगळी बाबतो प्रभु ईसु ख्रिस्तमां तमारी पासे अमे लावीए छे सांभळो स्वीकार करो बापा आमेन ओके आई विल लेट प्रियंका बेन लीड द वर्शिप देवाशीष भाई इफ यू आर हियर एंड इफ यू वांट टू हैव अ शॉर्ट लाइक अ सॉन्ग ऑर समथिंग लेटर कीप रेडी लेटर ऑन Good morning, everyone. આપણે પ્રભુના જન્મનો આપણે આનંદ માણતા જ આપણે ફરીથી પ્રભુના જન્મના ગીતો જ ગાઈશું અને ભજન સંગ્રહમાંથી ગીત નંબર 71 ગીત નંબર 71 એના શબ્દો છે મારો પ્રિય ઈસુનાથ જન્મ્યો પતિતોને માટ ઈસુ પતિતોને માટ આપણે એનો પહેલો અને છઠ્ઠો શ્લોક ગાઈશું મારો પ્રિય ઈસુનાથ જન્મ્યો પતિતોને માટ મારો પ્રિય ઈસુનાથ જન્મ્યો પતિતોને માટ પતિતોને માટ પતિતોને માટ પતિતોને માટ ઈસુ પતિતોને માટ મારો પ્રિય ઈસુનાથ જન્મ્યો પતિતોને માટ સ્વર્ગીય સુખને મહિમા મોહી થયો બહુલે સ્વર્ગીય સુખને મહિમા મોહી થયો બહુલે માનવ પાપ નિવારે જન્મ્યો ના તલી માનવ પાપ નિવારે
ઈશ્વર એના માટે આપણા ક્વાયરની સ્પેશિયલ બુક છે આપણી, એમાંથી આપણે ગીત નંબર 4 છે, ખુશીઓ કી બહાર લીએ પાપી કા ઉદ્ધાર લીએ આયા આયા હૈ મેરા મસીહ, આપણે એ ગીત ગાઈશું. અને આપણે એનો પહેલો જ શ્લોક ગાઈ, એકચ્યુઅલી પહેલો અને બીજો બેઉ ગાઈશું. खुशियों की बहार लिए पापी का उतार लिए, खुशियों की बहार लिए पापी का उतार लिए, आया है मेरा मसीहा, आया है આપણે કોરા કાગળ પર ચિત્ર્યું રે નાનું શું બેથલેહેમ ગામ, આપણે એ ગીત ગાઈશું. આપણે એનો ટેક ને બીજો કરી ગાઈશું. અમે કોરા કાગળ પર ચિત્ર્યું રે નાનું શું બેથલેહેમ ગામ, નાનું શું બેથલેહેમ ગામ, એવા ભૈયાની ફોરમથી નીકળ્યું રે નાનું શું બેથલેહેમ ગામ.
Thank you again, Priyanka Ben, for about tomorrow and worship leading matter. Thank you. પ્રભુના બધા ગીતો ગાવાની જે મજા છે આપણે ઘણી વાર એમ થાય કે પહેલા જે આપણે ભેગા થઈ શકતા હતા અને ગાયન ટોળી જેવું કરતા હતા એને યાદ કરતા ઘણી વાર એક ખોટ પડે છે એની કે બધા જાત જાતના ગીતો અને ઢોલક ને તબલા અને બહુ મજા કરતા હતા અને એ મજા ફરી જલ્દી લાવે એવી પ્રાર્થના આપણે ઈશ્વરને કરીએ. પણ આજે અત્યારે બીજી અમુક પ્રાર્થનાની વિનંતીઓ આપણે પ્રભુની આગળ લાવીએ, પ્રભુની આગળ આપણા આભાર સ્તુતિના અર્પણો પણ લાવીએ. એટલે તમારા જો કોઈ કેવા ખાસ આભારના અથવા તો વિનંતીને પ્રાર્થનાને લગતી કોઈ બાબતો હોય તો તમે જણાવશો મને અત્યારે, અને પછી આઈ વિલ શેર વિથ યુ સમ ઓફ ધ વન્સ આઈ હેવ. હું પ્રિયલ જોડે છે, મને લાગે એક મિનિટ હું પ્રિયલને વિનંતી કરીશ. પ્રિયલ, કેન યુ ટેક ડાઉન સમ પોઈન્ટ્સ એન્ડ પ્રે ફોર અસ? પ્રિયલ, અમને બી ચિંતા છે કે એમ્પ્લોયીને થયું છે, જેથી કરીને કેની અને કેનીની ફેસિલિટીને પ્લીઝ પ્લીઝ પ્રે કરજો કે જેથી કરીને ત્યાં બી વધારે પેશન્ટ ના થાય, કોઈને સ્ટાફને વધારે ના થાય, તો એના માટે ઈશ્વર પિતાનો ખાસ પ્રાર્થના કરજો. ઓકે, બીજું કોઈ? એની અધર પ્રેયર રિક્વેસ્ટ? મર્સીબેન નેલ્સનભાઈ, ઇન્ડિયાને લગતી કોઈ રિક્વેસ્ટ? એવી તો ખાસ નથી, એક્સેપ્ટ ફોર યુ નો ધેટ ઇન્ડિયામાં કોવિડ, પણ યા બેંગ્લોરમાં એટલું નથી અમારા વિસ્તારમાં. ઇટ્સ ઓકે, બટ વી વુડ લાઈક યુ ટુ પ્રે ફોર અંકલ જોન. હી હેઝ સેલ્યુલાઇટ કશું કહે છે ને, ધેટ હી ઇઝ સફરિંગ ફ્રોમ. રાત્રે એમને પગ બહુ દુખે છે ને, હી ઇઝ નોટ એબલ ટુ સ્લીપ વેલ and his eyes are watering, and so God, we give him grace to go through all this in at this age. Thank you. So overall health atyare aa age ne lagti babato ma overall uncle ne mate yeah prayer. Okay, also for India tame je rite kahyu e prarthna chalu j rakhi. Have duniya bhar ma nava nava aa corona virus ne lagta news aave chhe, like second wave and this and believe it નવી સ્ટ્રેન ચાલુ થાય છે એ બધું, સો એને બી ખાસ પ્રાર્થનામાં રાખીએ, અને એ તો પ્રાર્થના આપણે કાયમ માટે રાખવી પડશે. ઓકે, બીજું કોઈ? બિફોર આઈ ગો એન્ડ ગીવ યુ સમ ઓફ માય જોયસ એન્ડ ઓલ્સો આ કન્સર્ન્સ, પહેલા હું તમને કન્સર્ન્સ કહી દઉં કે યસ, જે અત્યારે નોટ જસ્ટ હિયર બટ ઓલ ઓવર ધ વર્લ્ડ વી કેન પ્રે ફોર ઓલ પીપલ, યુ નો ધીઝ આર ધ બ્લેસિંગ્સ ઓફ હિલિંગ્સ વી કેન આસ્ક ફોર ઓલ પીપલ. I know there are certain blessings je specifically ishwarna aashirvado ishwarna loko mate amuk hoy che je emna ma vishwas karnara amuk aashirvado eva hoy che, par aava je universal blessings che ke varsad ishwar jem ke bible ke che badha par varsave che evu je che, te apde evi prarthna kariye ke sarva upar ishwar no saja pana no hath atyare re. ema je khas je namo atyar na je che e aaje je mari pase aavya che, ek એક તો આપણે યાબેશ અંકલ માટે ખાસ પ્રાર્થના કરવાની છે. તેઓ ગઈકાલે આપણે બે દિવસ પહેલા પ્રાર્થના કરી પ્રમાણે હી ઇઝ યુ નો ઇન હોસ્પિટલ આઈ બિલીવ, એમની હેલ્થને લીધે. તો યાબેશ અંકલ અને એમના વાઇફ દીના આંટીને માટે ખાસ એમની સંભાળ લે. એટલે યુજીનભાઈ છે, એમના જે મધર છે કુસુમ આંટી હાટિયા, એમને અત્યારે થોડું હેલ્થના ઇશ્યુઝ રહે છે. એમને અશોક કેલકર જો તમે ઓળખતા હો તો એ અને એમના દીકરા રોહન, એમને પોઝિટિવ આવ્યું હતું કોવિડ-19, એટલે એમના માટે એમણે પ્રાર્થના માંગી છે. આપણા પોતાના જ અંદરના આપણા સર્કલમાં ગુણી આંટી અને સુશીલાબેન એમના જે બેન છે એ અને એમના મમ્મી એટલે કે મીઠી દાદી, એઓ અને કોરોના વાયરસનું પોઝિટિવ આવ્યું હતું અને ઓલરેડી અમુક તો સાજા પણ મળતું જાય છે, પણ એના માટે આપણે વધારે પ્રાર્થના કરીએ. ઝંખના બેન છે, અમારા
ઓનેસ્ટ ના જે મિસિસ છે આપણે ઓરેન્જ કાઉન્ટીમાં આપણી સાથે જેઓ જોડાઈ છે કાયમ અને એ ઝંખના બેન ને અને એમના લીધે જે એમના ફેમિલી જે મેમ્બર્સ એમની સાથે રહેનારા જે એક્સપોઝ થયા એ બધા જ ને પ્રાર્થનામાં રાખીએ. વીમા બેન માટે ખાસ પ્રાર્થના કરવાની અત્યારે એઝ વી સ્પીક જે એરિઝોનાથી આપણી સાથે જોડાય છે, શી ઇઝ એડમિટેડ ઇન ટુ ધ હોસ્પિટલ ફોર ઓપરેશન ઓફ ગોલ બ્લેડર. એમને ગોલ સ્ટોન્સ થયા હતા અને એ ગોલ બ્લેડર એમનું રિમૂવ કરવાનું છે, એની સર્જરીમાં તેઓ જાય છે અત્યારે. અને હમણાં જ 15 મિનિટ પહેલા આપણી સર્વિસમાં આઈ ટોક ટુ હર, વી પ્રેડ વિથ હર, બટ શી આસ્ક ફોર ફર્વન્ટ પ્રેયર્સ. એમને સાજાપણું કમ્પ્લીટલી અને સાથે સાથે એમની બધાની તબિયત બી ખરાબ છે. એમના બધા જ ફેમિલી મેમ્બર્સ શરદી ખાંસી બીકોઝ દે વેન્ટ ટુ ધ કોલ્ડ વેધર નોર્થ કેરોલાઇનામાં, અહીંથી એરિઝોનાની એક્સ્ટ્રીમ હોટમાંથી એક્સ્ટ્રીમ કોલ્ડ. સો દે આર કાઇન્ડ ઓફ આસ્કિંગ ફોર હેલ્થ યુ નો પ્રેયર્સ. એટલે એમના માટે બીજું શાંતિલાલ અંકલ, આઈ થિંક આપણે બધા જ ઓળખો છો રેવરન્ડ શાંતિલાલ ગોયલ, અહીંયા જીઆઈસીસીની મંડળી જે ચલાવે છે, શાલોમ ફોર એશિયા એમની મિનિસ્ટ્રી ચલાવતા હોય છે, એમનું બી તમે સાંભળ્યું હોય, એમને માટે ખાસ પ્રાર્થના કરજો. એક્ઝેક્ટ ડિટેલ્સ મને નથી ખબર પણ એમની હેલ્થ ખરાબ છે અને એમણે એવું કહ્યું છે કે કદાચ ફોન કોલ્સ એવું ના કરતા પણ પ્રેયરમાં રહેજો એવો મેસેજ એમના તરફથી આપવામાં આવ્યો છે. સો ધીઝ આર હેલ્થ રિલેટેડ પ્રેયર્સ. અને લાઈક આઈ સેડ, બીજું કે જેઓ ફ્રન્ટ લાઈન પર છે અને અત્યારે આ બધું વેક્સિન આપવાની ને બધી જે વાતો ચાલી રહી છે એમાં પણ ઈશ્વર સર્વને સંભાળે. આપણી મધ્યે જ આઈ થિંક ઓલરેડી પ્રિયંકા બેન ઇઝ ધેટ વે, પ્રિયલ ઇઝ ધેટ વે, સોનલ બેન ઇઝ ધેટ વે, એ બધા જે ઝંખના બેન ઇન્કલુડેડ અને એવા જે હેલ્થમાં હેલ્થકેરમાં ફિલ્ડમાં જે છે એ સર્વને ડોક્ટર્સ ને નર્સિસ ને ઓલ ઓફ ધ અધર સ્ટાફ ઈશ્વર સંભાળે. વેક્સિન જે હોય મળતું હોય એના સારી એમની અસર એમના પર થાય. લેટ્સ પ્રે ફોર ધેટ ધેટ ધ વેક્સિન વર્ક્સ પ્રોપરલી. એટલે એના માટે બી આપણે ખાસ પ્રાર્થના કરીએ. બીજી વાત, હવે આ બધા પ્રેયર્સ અને કન્સર્ન્સ ની વાત હતી પણ આઈ ઓલ્સો વોન્ટ ટુ સે અ વર્ડ ઓફ થેન્ક્સ ફોર એ લોટ ઓફ થિંગ્સ. આપણે ક્રિસમસના દાડે તો આપણે ઘણા બધા થેન્ક્સ કહ્યા હતા પણ આજે ઓલરેડી જે શરૂઆતમાં થયું એ પ્રમાણે મેની મેની થેન્ક્સ ટુ મેની પીપલ. અને બધાએ જે ક્રિસમસના દિવસે ખાસ કરીને જેમણે પોતાનો અમૂલ્ય સમય આપ્યો, બધા તૈયાર થઈને સરસ બેઠા હતા, બધા એ ટાઈમ આપ્યો, એના માટે આપણે ખાસ તમારો અને પ્રભુનો આભાર માનીએ કે આવી રીતે જાણે વર્ચ્યુઅલી ક્રિસમસ સેલિબ્રેટ કરી શકીએ. પણ ઘણા બધા લોકોએ જોડાયા અને જોયું એમનો આભાર, પણ ખાસ જેઓએ પોતાની જાતને ઓફર કરી કે અમે કશુંક વાંચીશું, અમે પાર્ટ લઈશું, એ જે એવું જે ડેડિકેશન દેખાડ્યું એમને માટે હું સર્વ વાંચક જે રીડર્સ હતા એમનો હું આભાર માનું છું. ખાસ જુલીબેનનો હું આભાર માનું છું કે યુ નો શી વોઝ ધ વન હુ સજેસ્ટેડ આ જે આઈડિયા મારા પરથીનું આવું વાચનનું એવું યુ નો વી લેડ આઉટ ધ સ્ક્રિપ્ટ એ પ્રમાણે અને બધા ઘણા બધા લોકોએ જાણે ભાગ લીધો. પણ આઈ ડુ વોન થેન્ક ફોર હર લીડરશીપ અને એમણે એમના પોતાના થોટ્સ જે રીતે એમાં ઉમેર્યા હતા, ઇટ વોઝ લાઈક અ નાઇસ સ્ટોરી લાઈન. સો થેન્ક્સ ટુ હર અને થેન્ક્સ ટુ એવરીબડી હુ પાર્ટિસિપેટેડ અને બધાઓ જે ફેમિલી મેમ્બર્સ બધા જોડાઈને જે બેઠા હતા અને આખું એટમોસ્ફિયર જે ક્રિએટ કરવામાં આવ્યું જાણે. So many thanks to every home, every place, every person that joined. So ena mate Christmas ni service mate abhar manu chu. It's too bad that je apne normally e service pachi je apnu lunch no je plan hoy chhe ane games ramta hoye chhe ane e badhu apne miss karyu ane it is not that easy on Zoom. Aje e badhu aavyu nathi pan maybe kadach jo aa vadhare chale to evu apne kai shodhu padse that we can also have some fun together. પણ એ જે એટલીસ્ટ મીટિંગમાં જોડાવાનો અને પ્રભુની વાર્તા જે આખી સાંભળવાનો અને એની જે એનાલિસિસ જુલીબેને કરી અને આપણે બધા એનું જે આનંદ માણ્યો, થેન્ક યુ, થેન્ક ગોડ. અને પ્રભુનો સૌથી મોટો વધારે આભાર કે એમની આ વાર્તામાં આપણને બી રોલ આપ્યો છે પ્રભુએ. એનો વી આર અ પાર્ટ ઇન યુ નો ઓફ ધ સ્ટોરી ઓફ ગોડ. સો ઈશ્વરનો આભાર કે આપણને એમણે એમના એમની સ્ટોરીમાં વણી લીધા છે. So okay, and for the rest of the service and the word of God today, e vachan mate no pan aashirvad apanne prabhu aaje aape evi priyal ne vinanti karis prarthna madore apne. Yes, let's pray.
પવિત્ર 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 સર્વશક્તિમાન રાજા અને રાજા પ્રભુ અને પ્રભુ તમે એવા દેવ અમને મળ્યા છે પ્રભુજી, માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સ્તુતિ કરીએ છીએ પ્રભુજી. પ્રભુજી ખાસ કરીને આ જીવન આપ્યું છે અને અમને આટલી સરસ ફેમિલીઝ આપી છે, ફ્રેન્ડ્સ આપ્યા છે, તે માટે તમારો આભાર માનીએ છીએ. આટલું સરસ ચર્ચ પ્રોવાઈડ કર્યું છે પ્રભુજી અને ચર્ચના મેમ્બર્સ પ્રોવાઈડ કર્યા છે, તે માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુજી. અને ખાસ કરીને તમે અમને આજનો દિવસ બતાવ્યો માટે આભાર માનીએ છીએ પ્રભુજી. હા, આવા કપરા સમયોમાં એવા ઘણા લોકો છે જે લોકો આજનો દિવસ નથી જોઈ શક્યા, પણ પ્રભુજી તમારી કૃપા એ હંમેશા અમારા પર એવી જ રહેશે, માટે અમે તમારો ખૂબ આભાર માનીએ છીએ પ્રભુજી. ખાસ કરીને તમે આ સન્ડે અમને અહીંયા બધાને ભેગા કર્યા છે ચર્ચમાં તમારી મધ્ય, તે માટે આભાર માનીએ છીએ પ્રભુજી. જે લોકો જોડાવાના છે કે જે લોકો લેટ છે કે જે લોકો નથી આવો આજે જોઈન થઈ શક્યા, એ લોકોને બી અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુજી. અને ખાસ કરીને જે લોકો અહીંયા બેઠા છે એ લોકોને બી તમે તમારી પવિત્ર આત્માની હાજરીથી ભરપૂર કરજો પ્રભુજી. ખાસ કરીને અમે અમારા હરેક મેમ્બર્સ ના અને એમના ફેમિલીઝ અને અમારા વર્શિપ લીડર ને બધા માટે આભાર માનીએ છીએ કે જે બધા અમને એવરી સન્ડે જે બી આત્મિક ભોજન પૂરું પાડે છે પ્રભુજી. પાસ્ટર ટોની અંકલ માટે અમે તમારો આભાર માનીએ છીએ, એન્ડ પ્રિયંકા દીદી જે ગીતો ગાય છે, નિમિ શાંતિ જે સંભાળે છે પ્રભુજી, અને હરેક મેમ્બર જે જોઈન થાય છે, જે રીડ કરે છે બાઇબલ, જે લીડ કરે છે ક્રિસમસમાં, જેને લીડ કર્યું પ્રભુજી, એ બધા માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુજી અમે તમારી મધ્ય આવીએ છીએ ત્યારે અમે અમારા હરેક પાપની કબૂલાત કરીએ છીએ પ્રભુજી, અને અમે માફી માંગીએ છીએ પ્રભુજી. હા, અમે તમારા અમે તમારા માર્ગ નથી ફોલો કરી શક્યા પ્રભુજી, ને અમે હંમેશા કઈ ને કઈ શોર્ટ રહીએ છીએ પ્રભુજી, પણ હંમેશા તમે અમારા પાપો માફ કરો છો, માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુજી. અને પ્રભુજી તમે એવી કૃપા અને દયા કરો પ્રભુજી કે અમે તમારા માર્ગમાં ચાલીએ અને અમે ભટકી ના જઈએ, અને અમે ખાલી તમને ને તમને જોઈને આગળ ચાલી શકીએ, તમારો સ્વીકાર કરી શકીએ, એવું થવા દેજો પ્રભુજી. આજે જયારે અમે બેઠા છે ત્યારે અમારા મનોને તમારી પવિત્ર હાજરીથી ભરો પ્રભુજી, તમારા પવિત્ર આત્મા માટે અમને એટલા સેન્સિટિવ કરો પ્રભુજી કે અમે તમારી હાજરી એ ફીલ કરી શકીએ પ્રભુજી. ખાસ કરીને જયારે ટોની અંકલ વચનો લાવે ત્યારે પ્રભુજી તમે એ વચનો દ્વારા અમારી જોડે વાતો કરો ને અમે કઈ ના કઈ નવું શીખી શકીએ પ્રભુજી, એવું થવા દેજો. અમે અમારા જીવન તમને ફરીને એક વાર સોંપી શકીએ અને બસ એ જ માર્ગમાં ચાલી શકીએ, એવું થવા દેજો. ખાસ કરીને અમે આગળ વધતા ઉશાંતિના સનની ફેસિલિટી માટે માંગીએ છીએ કે જેમાં કોવિડ પેશન્ટ હજુ સુધી નતા, પણ હમણાં જે અમુક કોવિડ પેશન્ટ છે પ્રભુજી એને હીલ કરો પ્રભુજી, એ ફેસિલિટીની સંભાળ તમે રાખો પ્રભુજી. અને પ્રભુજી અમને ખબર છે જ્યારે તમે ઘેટા પાડક છો ત્યારે એવું કશું નહીં થઈ શકે, ત્યારે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુજી. અને એ ફેસિલિટીને હરેક સ્ટાફને, હરેક પેશન્ટને અને હરેક મેમ્બર્સ જે અંદર જાય છે, બહાર આવે છે, એ બધાને અમે તમારા હાથમાં સોંપી દે છે. ખાસ કરીને ઉસાન્ટીના સનને અને એમના વાઇફને, એ બધાને તમારા હાથમાં સોંપી દે છે પ્રભુજી. એને તમારા પવિત્ર અને સાજાપણાના હાથથી તમે એને ઘેરી લો પ્રભુજી, એને હીલ કરો પ્રભુજી. ખાસ કરીને અંકલ જોન માટે માંગે છે, એમને જે બી સેલ્યુલાઇટ્સ થયું છે પ્રભુજી, એને અમે એ હીલિંગને તમારા હાથમાં સોંપી દે છે પ્રભુજી. તમારી ઈચ્છા પ્રમાણે એમને એમના સમયમાં અને એમની યોજનામાં તમે એમને હીલ કરો અને પ્રભુજી એક નવી ટેસ્ટિમની ઊભી થાય, એવું થવા દેજો. ખાસ કરીને અમે ઇન્ડિયા માટે પ્રે કરીએ છીએ અને હરેક લોકો માટે પ્રે કરીએ છીએ. ઇન્ડિયામાં કોવિડ એટલું બધું વધી ગયું છે પ્રભુજી, અને કેલિફોર્નિયામાં, યુએસએમાં બી કોવિડ વધી ગયો છે, ત્યારે એ હરેક લોકોને અમે તમારા હાથમાં સોંપી દઈએ છીએ કે એ બધા લોકોને પ્રભુજી તમારા સાજાપણાનો હાથથી તમે લોકોને સાજાપણું પૂરું પાડો પ્રભુજી. યાવેશ અંકલના વાઇફ જે દીના આંટી છે એમને બી તમારા હાથમાં સોંપીએ છે. યુજીન ભાઈના મોમને તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુજી. પછી અશોકભાઈ અને એમનો સન રોહન, એમને તમારા હાથમાં સોંપી દઈએ છીએ પ્રભુજી. અને ગુણી આંટી ને સુશીલા આંટી ને મીઠી દાદી
ને તમારા હાથમાં સોંપ્યા છે, ઝંખના ભાભીને તમારા હાથમાં સોંપ્યા છે. આ બધાને જે બી કઈ બીમારી હોય, જે બી કઈ તાવ હોય કે કોવિડ હોય, કે બધાથી તમે રક્ષણ કરજો અને બધાને તમારો હિલિંગનો જે આશીર્વાદ છે પૂરો પાડજો પ્રભુજી. અને હરેક જયારે આવતા સંડે આજે જેમને હિલિંગ થાય અને આવતા સંડે અમારી જોડે ચર્ચમાં જોડાઈ શકે એવું થવા દેજો પ્રભુજી. ખાસ કરીને વીમા આંટીનું ગોલ બ્લેડર નું ઓપરેશન છે આજે, ત્યારે એમાં તમે એમની સાથે પાસે રહેજો પ્રભુજી. એમને કઈ બી પેન ના થાય અને એમનું એ ઓપરેશન સક્સેસફુલ થાય એવું અમે માંગીએ છીએ. ખાસ કરીને એમના ફેમિલી મેમ્બર્સ ને બી તમે હિંમત પૂરી પાડજો કે એમની સાથે રહી શકે અને આ સમયમાં એમને હેલ્પ કરી શકે પ્રભુજી. અને જે બી સાયકોલોજીકલ સપોર્ટ જોઈતો હોય એમને આપી શકે પ્રભુજી. ખાસ કરીને તમારા સેવક શાંતિલાલ સાહેબ માટે માંગીએ છીએ પ્રભુજી. જયારે એમને તાવ આવી રહ્યો છે ત્યારે પ્રભુજી તમે એમની સાથે પાસે રહો પ્રભુજી. તમે એમને હીલ કરો, તમે એમને સાજા પડો આપો પ્રભુજી. ને એ ફરીને એક વાર એવા ને એવા જ જેવી તે જોશમાં બોલે છે, એમના મેસેજીસ આપે છે, ગીતો ગાય છે, એવી ને એવી રીતે જ ફરીને એક વાર અમારી વચ્ચે જોઈન થઈ શકે પ્રભુજી. ખાસ કરીને એમના વાઈફ ને ગ્રેસ આંટી ને બી તમારા હાથમાં સોંપ્યા છે પ્રભુજી. એમને બી હરેક બીમારીથી હરેક મુશ્કેલીથી બચાવી રાખો અને એમને બી એવી શક્તિ ને તાકાત પૂરી પાડો કે અંકલનું વધારે સરસ રીતે ધ્યાન રાખી શકે આવા સમયોમાં અને એમને કઈ બી ના થઈ શકે એવું થવા દેજો પ્રભુજી. અમારા બધા હેલ્થ કેર વર્કર્સ જે ચર્ચમાં જોડાય છે અને જે અહીંયા કમ્યુનિટીમાં છે, જેવી રીતે પ્રિયંકા દીદી, મનીષા દીદી, હું છું, મારી મમ્મી, ઝંખના ભાભી એન્ડ એવા ઘણા બધા છે જે હંમેશા ચર્ચમાં આવે છે એન્ડ અહીંયા આ કેલિફોર્નિયામાં રહે છે. અને જે લોકો નર્સિસ છે અને હેલ્થ કેર વર્કર્સ અને ખાસા બધા ડોક્ટર્સ છે એ બધાને અમે તમારા હાથમાં સોંપ્યા છે પ્રભુજી. જ્યારે કોવિડમાં તમે સંભાળી રાખવા છો માટે તમારો આભાર માન્ય છે. અને ખાસ કરીને જ્યારે વેક્સિન આવી છે ને હવે અમને લોકોને વેક્સિન મળી રહી છે ત્યારે પ્રભુજી એ વેક્સિનની અમારા પર એ સારી અસર પડે, ઓપ્ટિમમ લેવલમાં અમને સારી રીતે ઇફેક્ટ કરે અને કઈ બી નેગેટિવ સાઈડ ઇફેક્ટ ના થાય અમને એ વેક્સિનને એવું થવા દેજો પ્રભુજી. અને હરેક નર્સિસને, જેટલા નર્સિસને, હેલ્થ કેર વર્કર્સને વેક્સિન મળી છે પ્રભુજી, એ કોઈને બી એના કોઈ સાઈડ ઇફેક્ટ ના થાય પ્રભુજી. એન્ડ પછી એ બધા પબ્લિકને બી મળી શકે એવું થવા દેજો પ્રભુજી. અને એટ ધ એન્ડ અમે આ કોવિડથી છુટકારો પામી શકીએ પ્રભુજી, તમારા સમયમાં થવા દેજો. અને થેન્ક્સ ટુ ઓલ ધ ક્રિસમસ સેલિબ્રેશન માટે જે બી જોઈન થયા પ્રભુજી, તે માટે તમારો આભાર માન્યા છે. જે લોકોની આ વીકમાં બર્થડે છે પ્રભુજી એન્ડ એનિવર્સરી છે પ્રભુજી, એ લોકો માટે બી અમે તમારી જોડે માંગી લે છે પ્રભુજી. તમે એમના જીવનમાં એક વધારાનું વર્ષ ઉમેર્યું છે પ્રભુજી, ત્યારે તમે એ આગળના જીવનમાં બી તમે એમની જોડે ને સાથે રહેજો, એમને આશીર્વાદોથી ભરપૂર કરજો પ્રભુજી. એનિવર્સરી બી જેની જેની એનિવર્સરી છે પ્રભુજી, એ એનિવર્સરીને બી તમે એ જે સાથે રહેવાનો જે આશીર્વાદ આપ્યો છે જે હસબન્ડ વાઈફ ને પ્રભુજી, એ વધારે ને વધારે તમારામાં એ વધારે ને વધારે વધતા જાય પ્રભુજી. ને ટુ ફોલ નહીં બટ થ્રી ફોલ રિલેશનમાં સ્ટ્રોંગ બનતા જાય એવું થવા દેજો પ્રભુજી. અને ફરીને એક વાર અમે આગળ ચર્ચની સર્વિસમાં જતા વચનો માટે આભાર માનીએ છીએ પ્રભુજી. એ સમયને તમે લઈ લો પ્રભુજી, અમારા જીવનોને, અમારા આત્માને તમારી હાજરીથી સેન્સિટિવ કરો પ્રભુજી. અને ફરીને એક વાર અમે તમારા હાથમાં સોંપ્યા છે પ્રભુજી. આગળ જે બી ગીતો ગઈએ એમાં બી તમે, અમે જે બી ગઈએ એનાથી તમને જ માન મહિમા અને ગૌરવ મળે એવું થવા દેશો અમે પ્રભુજી. આ બધી પ્રાર્થનાઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે, સાંભળો અને સ્વીકાર કરો, આમેન. Thank you, Priya. Appreciate kind and earnest prayers. તો આપણે પ્રભુના વચનનો તરફ જઈએ અને આપણું જે સિરીઝ આપણી જે ચાલે છે એમાં પાછા આવીએ. થોડા વખત પહેલા આપણે બે વખત ક્રિસમસનું અને એના પહેલા બી એક જનરલ આપણી કેરોલ સિંગિંગને લગતી સર્વિસમાં જોડાયા હતા. પણ આપણે પહેલા સમુએલના 14માં અધ્યાયમાં પાછા આવીએ અને થોડું કેચઅપ બી કરીએ અને પછી આગળ પણ વધીએ. આપણે હું એકથી 15 કલમ હું વાંચું છું. પહેલો સમુએલ 14મો અધ્યાય 1-15 કલમ. ઓકે, ફોર ધ સેક ઓફ ટાઈમ હું એકદમ ક્વિકલી વાંચું છું, તમે ફોલો કરજો. ઓકે, ફર્સ્ટ સેમ્યુએલ ચેપ્ટર 14:1-15.
હવે એક દિવસ એવું બન્યું કે શાઉલના દીકરા યોનાથાને પોતાના શસ્ત્રવાહક જુવાનને કહ્યું કે ચાલ આપણે ફિલિસ્તીઓનું લશ્કર જે પેલીગમ છે ત્યાં જઈએ, પણ પોતાના બાપને તેણે એ વિશે કંઈ કહ્યું નહીં. શાઉલે ગિબિયાના છેક છેવાડા ભાગમાં મિગ્રોનના દાડમના એક ઝાડ નીચે મુકામ કર્યો હતો. તેની સાથેના લોક આશરે 600 માણસ હતા અને સિલોમાં યહોવાના યાજક એલીના દીકરા, ફિનહાસના દીકરા, ઇખાબોદના ભાઈ હીટ્યુબના દીકરા અહીઆએ એફોદ પહેરેલો હતો અને યોનાથાન ગયેલો છે એ લોકો જાણતા નહોતા. ઘાટોની વચ્ચેના જે રસ્તે થઈને યોનાથાન ફિલિસ્તીઓના લશ્કર પાસે જવાનું શોધતો હતો તેની એક બાજુએ ખડકની કઠણ અને બીજી બાજુએ ખડકની કઠણ હતી. એકનું નામ બોશેસ ને બીજાનું નામ રોને સેને હતું. એક કઠણ ઉત્તર ગમ મિખાસ સામે ને બીજી કઠણ દક્ષિણ ગમ શેબા સામે આવેલી હતી. યોનાથાને પોતાના શસ્ત્રવાહક જુવાનને કહ્યું કે ચાલ આપણે આ સુન્નત લોકની છાવણીમાં જઈએ, કદાચ યહોવા આપણને સહાય કરશે, કેમ કે ઘોડાની મારફત, થોડાની મારફતે કે ઘણાની મારફતે બચાવવાને યહોવાને કંઈ અડચણ નથી. તેના શસ્ત્રવાહકે તેને કહ્યું કે જે કંઈ તારા મનમાં હોય તે કર, ચાલ જો હું તારી ઈચ્છા પ્રમાણે તારી સાથે આવું છું. ત્યારે યોનાથાને કહ્યું કે જો આપણે તે માણસો પાસે જઈએ ને આપણે તેમને દેખા દઈએ, જો તેઓ આપણને એમ કે અમે તમારી પાસે આવીએ ત્યાં સુધી થોભી જાઓ તો આપણે આપણા ઠેકાણે ઉભા રહીશું ને ફરી તેઓની પાસે નહીં જઈએ, પણ જો તેઓ એમ કે અમારી પાસે ઉપર આવો તો આપણે ઉપર જઈશું, કેમ કે યહોવાએ તેઓને આપણા હાથમાં સોંપી દીધા છે અને એ આપણે સારું ચિહ્ન થશે. પછી તે બંને ફિલિસ્તીઓના લશ્કરને દેખા દીધી. ફિલિસ્તીઓએ કહ્યું, જુઓ જે ખાડાઓમાં હિબ્રુઓ સંતાઈ રહ્યા હતા તેમાંથી તેઓ બહાર આવે છે. અને લશ્કરના માણસોએ યોનાથાનને તથા તેના શસ્ત્રવાહકને ઉત્તર આપ્યો કે અમારી પાસે ઉપર આવો એટલે અમે તમને કંઈક દેખાડીએ. યોનાથાને પોતાના શસ્ત્રવાહકને કહ્યું કે મારી પાછળ ઉપર આવો, કેમ કે યહોવાએ તેઓને ઇઝરાયલના હાથમાં સોંપી દીધા છે. યોનાથાન ઘૂંટણીએ પડીને ચડ્યો ને તેનો શસ્ત્રવાહક તેની પાછળ પાછળ ચડ્યો. યોનાથાન આગળ તેઓ પડ્યા અને તેની પાછળ તેના શસ્ત્રવાહકે તેઓને મારી નાખ્યા. એક એકર જમીનમાં અડધા ચાસની લંબાઈ જેટલામાં યોનાથાને તથા તેના શસ્ત્રવાહકે જે પહેલી કતલ કરી તે આશરે 20 માણસની હતી અને છાવણીમાં, રણ ક્ષેત્રમાં તથા સર્વ લોકમાં કંપારો છૂટ્યો અને લશ્કર તથા લૂંટનારા પણ કંપ્યા અને ભૂમિ પણ કંપી, એમ ઘણો મોટો કંપારો થયો. પ્રભુ તેના વચનો પર આશીર્વાદ આપો. I don't see. Okay. All right. So, એક પ્રભુના વચનોમાં જઈએ એ પહેલા આપણે પવિત્ર આત્માને આમંત્રણ આપીએ. એને લગતું એક સ્તોત્ર છે, હું તમારી આગળ ગાઉં, કારણ કે આપણને જે પ્રભુની સમજણ, પ્રભુની દોરવણી, પ્રભુમાં ધરી રાખનાર, આપણને શબ્દો ના મળે ત્યારે આપણા વતી એ ઉદ્ગાર કરનાર પવિત્ર આત્મા છે, એને આપણે આમંત્રણ આપીએ કે આજે શું પ્રભુ આપણને કહી રહ્યા છે એ સમજાવે અને આપણા શું વિચારો છે એ પ્રભુની આગળ માન્ય કરાવે અને આપણા મધ્યસ્થ પ્રભુ ઈસુ પણ એમાં આપણને મદદ કરે, સહાય કરે. પવિત્ર આત્મા, પવિત્ર આત્મા, પવિત્ર આત્મા, પવિત્ર આત્મા, મુજે લે ચલ યેશુ કે ચરણો મે, મુજે લે ચલ યેશુ કે ચરણો મે, સિર્ફ તેરે લિયે, સિર્ફ તેરે લિયે જીના સિખાતા હૈ પવિત્ર આત્મા, પવિત્ર આત્મા. યસ ગોડ હુ ધ હોલી સ્પિરિટ કમ ફિલ અસ, explain to us, open our spiritual eyes and minds and hearts, Lord. And thank you, Lord Jesus, that you did not leave us alone. તમે અમને એકલા મૂકી ના દીધા, પણ અમને એક સહાયક, એક સંબોધક પવિત્ર આત્મા આપ્યા છે, એને માટે આભાર માનતા ફરી તમારા ચરણોમાં આવીએ છીએ પ્રભુ ઈસુ નામમાં, આમેન. Okay, so let's go to બાઇબલની આપણી આ સ્ટોરી પ્રભુની. સો આ યોનાથાનની આપણે વાત જોઈ ગઈ વખતે, રાઈટ, બધાને આપણે જોયું કે ગયો ત્યાં આગળ અને એણે એકલાએ અને એના પેલો જે શસ્ત્રવાહક હતો એમણે
બે જણાએ હિંમત કરી એમની પાસે અને કોઈને કહ્યા વગર ગયા છે, એવું અહીંયા લખ્યું છે, રાઈટ, કે કોઈ બધાની જાણ બહાર એ પ્લાન કરે છે. એના વિશે આપણે જોયું હતું કે કેમ એને એવી રીતે કહ્યું, કારણ કે આઈ થિંક જો એને કહ્યું હોત બધાને, એના ફાધર ને શાઉલ ને, તો ત્યાં શાઉલે કદાચ એને અટકાયો હોત. જો પેલા યાજક ને કહ્યું હોત તો યાજક બી કોઈ પ્રભુ ના કહે છે, પ્રભુની યોજના નથી એવું કઈ કહીને એને ડિસ્કરેજ કર્યો હોત. અને એ બાબત આપણે ગઈ વખતે જોઈ હતી, રાઈટ. એટલે એને કોઈની સલાહ માંગી નહીં, એના બાપને પણ એના વિશે કહ્યું નહીં. પણ એક બીજી બાબત, એના જે દેશના યાજકો પર ને જે વિશ્વાસ ના એને મૂક્યો, એની સલાહ ના લીધી, પણ એમાં એક બાબત આપણે એ જોઈએ કે એના કરતા મોટી વાત એને એ કરી કે યહોવા પાસે એને સહાય માંગી. અને દેટ ઇઝ વોટ વી હેવ ટુ લર્ન, કે બીજાઓની વાત તો આપણે સાંભળીએ, આઈડિયાઝ લઈએ અને કદાચ કોઈ આપણને હેલ્પ કરે, પણ સૌથી મોટી જે બાબત છે અને એ તો છે પ્રભુ પર વિશ્વાસ કરવાની, એમની ઉપર વિશ્વાસ મૂકીએ આપણે, રાઈટ. એ હી ઇઝ ધ મેઇન પર્સન, એ બધું જ જાણે છે અને આપણું ભલું ઈચ્છે છે. અને પછી આગળ આપણે જોયું એમ ચોથી પાંચમી કલમમાં ડિસ્ક્રાઇબ કરવામાં આવ્યું હતું કે દુશ્મનની છાવણીમાં જવાનો માર્ગ કેટલો કપરો હતો, ખાઈ હતી, કપરા ચઢાણ હતા, તીક્ષ્ણ ખડકો હતા. અને એ બાબત આપણે જોઈ કે પલિસ્તીઓએ બહુ એકદમ હોશિયારી વાપરીને એમની આ છાવણી કે એમનો જે કેમ્પ સાઇટ એવી રીતે એમણે કર્યો હતો. પણ આવા મુશ્કેલ ભર્યા માર્ગથી પણ યોનાથાન નિરાશ નથી થતો. એનો બહુ ઇઝી હોય ને ઉપર પોતે ચડી જાય ને સામે નીચેના માર્ગ કોઈ જગ્યાએ પેલા શત્રુ હોય એની ઉપર એ હુમલો કરે એવું નથી. એને કપરા માર્ગે ઉપર ચડવાનું છે. અને આપણે આગળ જોઈશું કે એ કેવી રીતે એનું ડિસ્ક્રાઇબ, ઘણી વાર બાઇબલના ગુજરાતી ભાષામાં જે અમુક શબ્દો લખ્યા છે ને એનો આપણો પૂરેપૂરો ખ્યાલ નથી આવતો, પણ હું થોડુંક તમને જણાવું કે કેમ આ અઘરો માર્ગ કેવી રીતે હતો અને યોનાથાને શું કર્યું એ આપણે વધારે થોડું જોઈશું ડિટેલમાં. પણ આપણે એક બાબત એ યાદ રાખીએ કે પ્રભુ પર ભરોસો રાખનાર લોકો મુશ્કેલીઓ જ્યારે આવે ત્યારે નિરાશ થવાને બદલે વધારે ઉત્તેજન મેળવે છે. તેઓ જાણે છે કે પ્રભુ એમને કેટલો મોટો વિજય આપવાના છે, એ એમની નજર આગળ આવે છે અને પ્રભુનું પરાક્રમ એમને જોવા મળશે એ બાબતથી તેઓ વધારે ઉત્સુક બને છે. આપણામાંના કેટલા લોકો એવા કઠણ લાગતા પ્રભુના માર્ગમાં આગળ ચાલવા માટે એક્સાઇટેડ છે? અત્યારે એવા ઘણા બધા પ્રસંગો, ઘણી બધી એવી બાબતો, કદાચ નોકરી પર મુશ્કેલી, ઘરમાં મુશ્કેલી, એવી બાબતો જે ચાલી રહી છે એવા કેટલા, તો એમાં આપણે શું આનંદિત છીએ? એવો જ્યારે કઠણ સમય આવે ત્યારે આપણે એમાં આનંદ બનીએ છીએ કે પ્રભુ આપણી સાથે છે, કે પછી આપણે બીક રાખીએ છીએ? એટલે આપણો ચેલેન્જ એ છે કે બીક રાખવાને બદલે આપણે હિંમતવાન થવાની જરૂર છે. અને જો આપણે આવો એટીટ્યુડ રાખીએ, આપણે આવું જો કેરેક્ટર ડેવલપ કરીએ, તો પછી યોનાથાને જેમ એના શસ્ત્રવાહકને ઉત્તેજન આપ્યું, એને એન્કરેજ કર્યો, તેમ આપણે પણ બીજાઓને ઉત્તેજન આપી શકીએ, રાઈટ. એટલે આપણે બીવાને બદલે બીજાઓને આપણે ઉત્તેજન આપી શકીએ, જેવું શાઉલને થયું, રાઈટ. શાઉલ બીકમાં હતો અને એની આજુબાજુના લોકોને એ ઉત્તેજન કે હિંમત આપી શકે એવી એની કોઈ શક્તિ જ નથી. પોતે જ જો બીતા હોય કે પોતાની પાસે જે વસ્તુ ના હોય એ તમે બીજાને કેવી રીતે આપી શકો, રાઈટ. એટલે એ બાબત આપણે ખાસ જોઈ હતી. પછી આપણે એ બી જોયું હતું કે અહીંયા એક શબ્દ વાપરવામાં આવ્યો છે, બે સુન્નત લોકોની છાવણી. બે સુન્નત એટલે કે જે સુન્નત કરાવવામાં આવી હતી ઇબ્રાહીમના જે આપણા વંશજો છે એ આપણા ઈશ્વરનો એમના લોકોની સાથેનો કરાર હતો, રાઈટ. ઇબ્રાહીમ દ્વારા આપણને, પણ આ ફિલિસ્તીઓ એ કરારમાં સામેલ નથી, એમના ઉપર દેવનું રક્ષણ નથી કે જેવું આપણી ઉપર છે, તો પછી આપણે બીવાની જરૂર નથી. દેટ ઇઝ વોટ વી આર ટોલ્ડ, રાઈટ. એટલે સેમ વાત આ આપણી જે યોનાથાની છે આપણા માટે પણ સાચી છે કે આપણી અગેન્સ્ટમાં ઉભા રહેનારા લોકો જો દેવના લોકો નથી તો પછી આપણે એમનાથી બીવાની જરૂર નથી, રાઈટ. That's something that very clear. Okay, અને પછી મને જે છઠ્ઠું જે કલમ મને બહુ જ ગમી હતી એ મેં આપણે તમારી આગળ ખાસ કહ્યું હતું કે પ્રભુ માટે એવું કહેવામાં આવ્યું છે યહોવા માટે કે થોડાની મારફતે કે ઘણાની મારફતે બચાવવાને યહોવાને કંઈ અડચણ નથી. એટલે ગોડ કેન સેવ અસ બાય મેની ઓર ગોડ કેન સેવ અસ બાય ફ્યુ. બાઇબલમાં આપણે કેટલી બધી જગ્યાએ એવા ઉદાહરણો જોયા છે કે એનો બહુ જ થોડા લોકો, ઘણી વાર આપણે એક વખત જોયું હતું કે એક જ દૂત લાખો સૈન્ય, લાખો લોકોના સૈન્યને હરાવી શકે છે. આપણે એકલા હોઈએ તો પણ ઈશ્વર આપણને તો બચાવી શકે છે, એટલું જ નહીં પણ આપણા દ્વારા બીજાને પણ બચાવી શકે છે. આ બાબત જ્યારે આપણે વિચારીએ ત્યારે નબળાને એમાંથી બળ મળે છે, નિરાશ જે હોય એમને ઉત્તેજન મળે છે. અને એવું જ આ યોનાથાને એના શસ્ત્રવાહક માટે પણ કર્યું. સાતમી કલમમાં કહે છે, જે કઈ તારા મનમાં હોય તે તું કર, એવું આ શસ્ત્રવાહક કહે છે કે જો તારી ઈચ્છા પ્રમાણે હું તારી સાથે આવું છું
અને એ બાબતથી યોનાથનને બી ઉત્તેજન મળ્યું હશે હું સમજી શકું છું અને એટલા માટે જ હું ઘણી વાર આપણે અત્યારે આપણે શરૂઆતમાં જ જે વાત કરી એકબીજાને ઉત્તેજન આપવાનો આપવાની બાબત કોઈક સારું કરતું હોય તો એમને એમનો આભાર માનવાની જે બાબત જ્યારે એવું કરવામાં આવે ત્યારે જે કામ કરનારા લોકો છે એમને ઉત્તેજન મળે છે એક માઇલ જો ચાલતા હોય તો એમને બે માઇલ ચાલવાનું બળ મળે છે અને એટલે જ આપણે એ પ્રભુ પાસે તો દોરવણી મેળવીએ પણ આપણે એકબીજાને પણ એમાં ધરી રાખીએ રાઈટ એટલે આ બધી બાબતો આપણે યોનાથનની વાતમાં જોઈ શકીએ છીએ અને આપણે એવી ગમે તેટલી સંખ્યામાં હોઈએ એકલા હોઈએ કે જેવું એલિજા એલિશા પ્રબોધકને આપણે જોયું હતું એલાઈજાને કે એને એવું હતું કે હું એકલો જ રહ્યો છું બધા જ પ્રભુના લોકોને પેલી રાણીએ એને મારી નાખ્યા છે પણ પ્રભુએ એને ખાતરી આપી કે ભાઈ એવું નથી તું ગામમાં જા તો તને 7000 તારા જેવા લોકો વિશ્વાસવાળા લોકો મળશે એટલે આપણે પણ એ ભીખ રાખવાની જરૂર નથી કે ગમે તેટલી સંખ્યામાં કે પછી બળમાં ઓછા હોઈએ અથવા તો નબળા હોઈએ પણ ઈશ્વર આપણને એમના મહિમા માટે વાપરી શકે છે આપણી ગમે તે કન્ડિશન હોય ઈશ્વર એમનો મહિમા આપણામાં અને આપણા દ્વારા એના અજાયબ જેવા કાર્યો કરી શકે છે એમના મહિમાને માટે આપણી આગળ કોઈ અનિશ્ચિત બાબત હોય ઘણી વાર આ જેમ કે યોનાથનની આગળ હતી ઊંડી ખાઈ હોય અંધકાર હોય પણ આ દરેક બાબતમાં ઈશ્વર ઉપસ્થિત થાય છે ગોડ બ્રિંગ્સ હિઝ પ્રેઝન્સ આપણી દરેક કમીઓ જે હોય આપણને લાગતી હોય કે ભાઈ આપણામાં ડિફેક્ટ છે આપણામાં કોઈ જાતની ડિસેબિલિટીઝ હોય કોઈ જાતના પેલા શું કહેવાય કે ઇનફ આપણને એવું લાગે કે આપણામાં નથી પૂરતી બાબતો આ કાર્ય કરવાને માટે ત્યારે આપણને ઈશ્વર એમના વિશ્વાસમાં દ્રઢ કરે છે અને એ કાર્ય સાથેનો આપણો વિશ્વાસ એ પ્રભુને જોવો છે રાઈટ એટલે પ્રભુ આપણને વિશ્વાસમાં દ્રઢ કરે છે 8મી કલમમાં યોનાથન એના શસ્ત્રવાહકને કહે છે કે જો આપણે તે માણસો પાસે જઈએ અને આપણે તેમને દેખા દઈએ અને જો એ લોકો સચેત લાગે અને આપણને ઉભા રહેવાનું કહી દે તો પછી આપણે એવું સમજવાનું કે યહોવા આપણને સંભાળીને આગળ વધવાનું કહે છે એટલે એક્ટ ડિફેન્સિવલી જો એવું એટલે સી આ યહોવા તરફથી એ ચેતવણી મળશે એવું યોનાથન કબૂલ કરે છે કે જો આવું પેલા લોકો કરશે તો પછી આપણે થોડું ડિફેન્સિવ રીતે જઈશું પછી 9મી કલમમાં કહે છે પણ જો તેઓ આપણને એમ કે અમે તમારી પાસે આવીએ ત્યાં સુધી થોભી જાઓ તો આપણે આપણા ઠેકાણે ઉભા રહીશું ને ફરી તેઓની પાસે નહીં જઈએ મીનિંગ કે પેલા લોકો પ્રિપેર્ડ છે આપણી સાથે લડવા અને કદાચ આપણી પર વધારે ઓફેન્સ કરવા માટે તો પછી એવું જો એમનો રિસ્પોન્સ હશે તો એ પછી પ્રભુએ જ આપણને આપણા માટે કર્યું હશે કે આપણે પછી ત્યાં ઉપર જવાની જરૂર નથી 10મી કલમમાં કહે છે પણ જો તેઓ એમ કહે કે અમારી પાસે ઉપર આવો તો આપણે ઉપર જઈશું આપણે કેમ કે યહોવાએ તેઓને આપણા હાથમાં સોંપી દીધા છે અને એ આપણે સારું ચિહ્ન થશે એટલે યોનાથન બધી બાબતોમાં યહોવા કઈ જાતનું એને ચિહ્ન આપે છે કે જો પેલા આવું કહેશે તો એનો મિનિંગ એવો છે કે આપણે આ આગળ નહીં વધીએ પણ જો એ લોકો એવું કહેશે કે અમારી પાસે ઉપર આવો તો પછી એ યહોવા દ્વારા જે બોલાવવામાં આવ્યું છે એમના મોઢે અને એમને યહોવાએ જાણે આપણને સોંપી દીધા છે આપણને વિક્ટરી આપશે એવું એ સિમ્બલ એને પ્રભુ આપશે એવું એને કબૂલ કર્યું એમને આગળ એટલે કે જો ઉપર જવાનું આમંત્રણ મળશે એનો મતલબ એ કે યહોવા આપણને ડિફેન્સ આઈ મીન ઓફેન્સમાં જવાનું કહે છે પહેલી બાબત હતી ડિફેન્સ કરવાની કે ભાઈ પછી કદાચ ઉપર ના જઈએ પણ આગળ વધવાની બાબત હોય ત્યારે ઓફેન્સ છે એટલે ગોડ વિલ સ્ટેન્ડ વિથ અસ ઈશ્વર આપણી સાથે છે અને આપણને આગળ વધવામાં એ મદદ કરશે જો આવું થશે તો એટલે આ પરથી આપણે એક બાબત જાણીએ કે દરેક માણસનું હૃદય અને દરેક માણસની જીભ ઉપર જે બાબત હોય છે એ ઈશ્વર કંટ્રોલ કરે છે ગોડ હેઝ એવરીથિંગ ઇન કંટ્રોલ ઇવન એવા લોકો કે જેઓને યહોવા ઓળખતા આઈ મીન એવા લોકો કે જેઓ યહોવાને ઓળખતા નથી જેઓ દેવની અવગણના કરે છે જેઓ એવું માનતા હોય કે ઈશ્વર જેવું કોઈ છે જ નહીં એવા લોકો ભલે ઈશ્વરને દૂર રાખે કે ઈશ્વરમાં માને નહીં ભલે એમની ઈચ્છા હોય કે નહીં હૃદયમાં ભલે ઈશ્વરની વિરુદ્ધની બાબતો ચાલતી હોય અને એમને ખબર નહીં પડે પણ ઈશ્વર એવા લોકોને પણ એમના પોતાના મહિમા માટે વાપરે છે People who even do not know God, people who do not even accept that there is a God, God will use them also for his glory. ઈશ્વરને માટે કોઈ બાબત અશક્ય નથી એટલે ઘણા બાઇબલમાં એવા દાખલાઓ છે કે જે રાજાઓને ઈશ્વરે વાપર્યા કે જે પ્રભુને ઓળખતા જ નતા બિલકુલ પ્રભુની વિરુદ્ધના પણ એવા લોકોને બી પ્રભુ એમના વૈમાન માટે વાપરે છે એટલે ઈશ્વર એમના દુશ્મનોને પણ એમના કાર્યમાં ઉપયોગમાં લે છે એવરી અમારા એક બીએસએફ મારું બાઇબલ સ્ટડીમાં એક બહુ જ વડીલ વૃદ્ધ માણસ મારા મેન્ટર છે એ બાદ હી ઇઝ લાઈક 84-85 યર્સ ઓલ્ડ હજી પણ સેવા આપે છે પણ એ મને ઘણી વાર કહે કે યુ નો નોબડી ઇઝ યુઝલેસ યુ કેન બી યુઝ ઇવન એઝ અ બેડ એક્ઝામ્પલ
એટલે તમે કોઈના માટે ખરાબ દાખલા તરીકે બી યુઝ થઈ શકો, કોઈ તમને જોઈને કે ભાઈ આના જેવું ના કરતા, એટલે યુ સ્ટીલ હેવ અ યુઝ. એટલે આવા જે ખરાબ લોકો હોય છે ને એમને બી પ્રભુ યુઝ કરે છે એમના મહિમાને માટે, રાઈટ? અને એમના દ્વારા, એવા લોકો દ્વારા પ્રભુ પોતાનો મહિમા કરાવે છે. અને યોનાથાન આ વાત સમજી ગયો કે ઈશ્વર એના મનના વિચારોને જાણે છે. God knows what he is thinking and what he will tell us. અને એ પોતે ઈશ્વર પર નિર્ભર છે, રાઈટ? He was dependent on God and God knows, right? God knows that Jonathan is dependent on me. એટલે બીજી બાબત કે God will somehow direct the steps of those that depend on God. જેઓ ઈશ્વર પર નિર્ભર છે, જેઓ ઈશ્વર પર ભરોસો રાખીને આગળ વધે છે, એમને ઈશ્વર દોરે છે, એમના પગલા ઈશ્વર પાડે છે, એમના બધા જ કાર્યોમાં ઈશ્વર વ્યવસ્થિત રીતે બધું ગોઠવીને પ્લાનમાં એમને આગળ વધારે છે, જેઓ ઈશ્વર પર વિશ્વાસ રાખે છે એમને. અને એટલે જ ઘણીવાર તમે જો જોયું હોય, તમારા જીવનમાં માણ્યું હોય કે જ્યારે કોઈ અનએક્સપેક્ટેડ વાત બને જે આપણા ઈરાદા કે આપણી યોજનાઓ પ્રમાણે ના હોય, તમારામાં જો કોઈને થયું હોય તો એ ખબર હશે કે ભાઈ આવું તો મેં પ્લાન નહોતું કર્યું, પણ આ તો બહુ મસ્ત થયું, મેં ધાર્યું હતું એના કરતા પણ વધારે સારું થયું. એટલે એવી જ્યારે બાબત બને કે જ્યારે પ્રભુ આપણું ધાર્યા કરતા વધારે કંઈક આપણા માટે કરે, એમાં વધારે મજા આવે છે અને એમાં વધારે સારી બાબત બને છે, એમાં આપણને વધારે કમ્ફર્ટ મળે છે, કારણ કે એ બાબત આપણને ઈશ્વર દ્વારા આપવામાં આવેલ છે, રાઈટ? એટલે વી હેવ ટુ રેકગ્નાઇઝ. હું ઘણી વાર કહું છું કે તમારા જીવનમાં એવો કોઈ પ્રસંગ બને વિચ ઇઝ અનએક્સપેક્ટેડ, તો તમે 2 સેકન્ડ ઉભા રહીને એને માણો, આગળ ના વધી જાઓ અને પ્રભુનો આભાર માનો, કારણ કે એ તમારા જીવનમાં લાવનાર પ્રભુ છે. વી હેવ ટુ એકનોલેજ દેટ ગોડ ગેવ યુ દેટ મોમેન્ટ, રાઈટ? એટલે આભાર માનીએ. 11મી કલમમાં હવે ઈશ્વરે એમને સિગ્નલ આપ્યો, રાઈટ? યોનાથાનને અને એના જોડીદારને, એના સહાયકને એક સિગ્નલ આપ્યો. એમણે પલિસ્તીઓના લશ્કરને દેખા દીધી, એટલે તે જ્યાં સંતાતા હશે ત્યાંથી ઉભા થયા. અને પલિસ્તીઓએ કહ્યું કે જુઓ, જે ખાડાઓમાં હિબ્રુ સંતાઈ રહ્યા હતા, હિબ્રુ એટલે બધા ઇઝરાયલીઓ, તેમાંથી તેઓ બહાર આવે છે. હવે તમે આ કલમ આમ વાંચો ને તો એમાં કંઈ બહુ લાગે નહીં, કેવો કે ચલો એવું સ્ટેટમેન્ટ બોલ્યા, પણ આ બાબત જ્યારે પલિસ્તીઓ ઊંઘતા હોય ત્યારે નથી થતી, રાઈટ? ઓબ્વિયસલી આ બાબત ક્યારે કરવામાં આવી, કે દિવસના અજવાળામાં, એ જ્યારે તેઓ એમને જોઈ શકે ત્યારે યોનાથાન આગળ વધે છે, અંધકારમાં નહીં, કારણ કે પ્રભુની હાજરીમાં એ લોકો બધું એમને દોરવણીમાં કરવા માંગે છે. હવે આની પાછળનો પર્પસ કે એનું જે મર્મ છે ને, એ છે કે પલિસ્તીઓ આ જે કહે છે ને કે જો આ ઇબ્રુઓ સંતાઈ રહ્યા હતા, એ જાણે એમને મશ્કરી કરતા હોય ને એવી રીતે કહે છે. આપણે ઘણી વાર ગુજરાતી લેંગ્વેજ એવી રીતે હોય છે કે તમારો જે ટોન હોય ને એ આજો પેલા નીકળ્યા, રાઈટ? એટલે એ કઈ સારું નથી કહેતા કે પેલા એ જે ટોન છે એનો જે મીનિંગ છે, આપણે ગુજરાતી વાંચી જઈએ ને, પણ એનો જો ટોન તમે સમજો તો આ પલિસ્તી લોકો આ હિબ્રુઓને કાયર તરીકે, એ લોકો જે આમ કે નમાલા છે, બિકણ છે, જે સંતાઈ રહેલા, એ રીતે એમને ટોન્ટ જાણે મારે છે કે જુઓ જે સંતાઈ રહેલા હતા આ બિકણો હવે બહાર આવે છે. અને શાઉલ અને એના સાથીઓની જે બીક અને કાયરતાના કારણે આ જે પેલા જે શાઉલ રાજાના લોકો બધા સંતાઈ ગયેલા ગુફાઓમાં અને ઇઝરાયેલીઓ બધા, એને લીધે આ બાબત થાય છે કે યોનાથાનને અને એના જેવા બહાદુર વ્યક્તિને પણ કાયર ગણવામાં આવે છે. એટલે ઘણીવાર આ એક બાબત આપણે એ જાણીએ કે ખ્રિસ્તના અનુયાયીઓ, જો આપણે બધા જ જે ફોલોઅર્સ ઓફ ક્રાઇસ્ટ, ખભે ખભા મિલાવીને ખ્રિસ્તમાં હિંમત રાખીને આગળ વધવાની જરૂર છે. અધરવાઇઝ વી રુઇન ક્રિશ્ચિયન ટેસ્ટિમની. જો આપણે આપણો ખ્રિસ્તમાં વિશ્વાસ ના દેખાડીએ, આપણે બીકમાં રહીએ, આપણે પ્રભુને કંઈક ખોટું થાય એવું આપણે કરીએ, ત્યારે આપણી એ સાક્ષી બીજાઓને પણ અસર પાડે છે. કોઈ હું ઘણી વાર કહું છું કે મેં એક આખો સંદેશો આની પર આપ્યો છે કે જ્યારે લીડર્સ ખોટું કાર્ય કરે, જે ચર્ચના અને એવા જે લીડર્સ પ્રભુએ જે નિમ્યા છે એ લોકો જ્યારે ખોટું કરે, ત્યારે અસર ક્યાં પડે છે કે મંડળીના લોકો તો જોડે રહે પ્રભુના માન માટે, પણ કોઈક નાની વ્યક્તિ, કોઈ ઇવેન્જેલિસ્ટ, કોઈક નાનો સેવક ગામડામાં કે કોઈ ખૂણે જઈને કોઈકને સાક્ષી આપતા હોય પ્રભુની, તો પેલા લોકોના મનમાં એક જ વાત આવશે કે ભાઈ તમારા ચર્ચમાં શું થઈ રહ્યું છે, તમારા લીડરો શું કરી રહ્યા છે, એ તો તમે જુઓ, પછી મને પ્રભુની વાત કરો. એટલે આ હું કહેવા માંગુ છું કે ઘણીવાર આ જેવું શાઉલની કાયરતાના લીધે યોનાથનને બી કાયર ગણવામાં આવ્યો ને, એવું આપણા દ્વારા ના થાય.
આપણે પ્રભુમાં એવું દેખાડવું જોઈએ લોકોને અને દુનિયાને કે લોકો અને દુનિયા એવું સમજે કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખનારા લોકો બહુ અજાયબ જેવા છે. તેઓ બીતા નથી, તેઓ કોઈ બાબતથી ગભરાતા નથી, તેઓ ડિસઅપોઇન્ટ નથી થતા, તેઓ એકબીજાને માટે આવી આડીઅવળી વાતો નથી કરતા. એ બધી જ જે ખોટી ખોટી બાબતો આપણે જે ના કરવી જોઈએ એવું ના કરીએ અને બીજાઓને ઉપર લાવવાની વાત કરીએ, બીજાઓને ઉત્તેજન આપવાની વાત કરીએ, બીજાઓને સપોર્ટ આપવાની વાત કરીએ, એ બાબત દુનિયાએ જોવાની જરૂર છે. ત્યારે આપણી ટેસ્ટીમની સ્ટ્રોંગ થાય છે. 12મી કલમમાં આ લશ્કરના માણસોએ ઉત્તર આપ્યો. આજે પ્રભુએ જે રાખેલો પ્લાન, રાઈટ, એટલે પેલા પલિસ્તીઓએ ઉત્તર આપ્યો કે અમારી પાસે ઉપર આવો એટલે અમે તમને કંઈક દેખાડીએ. હવે અગેન ગુજરાતી તરીકે વાંચો, ઓકે, આ ગુજરાતીમાં કેવી રીતે વંચાય? અમે આવો ઉપર એટલે અમે બરાબર દેખાડ, ઓકે, દેવ કઈ કશું એમને તૈયાર નતું રાખ્યું કે તમે આવો એટલે કશું દેખાડીએ. આઈ થિંક ધીસ ઇઝ અ ટોન ઓફ વોઇસ કે તમે ઉપર આવો એટલે હવે અમે તમારો શિકાર કરીએ અને તમને દેખાડી દઈએ, કે રાઈટ, બરાબર, ધેટ્સ વોટ દે આર સેઇંગ. એટલે આ શબ્દો સાંભળીને યોનાથાનને તો જાણે હિંમત મળી, રાઈટ. એણે એના શસ્ત્રવાહકને કહ્યું કે મારી પાછળ ઉપર આવ, કેમકે યહોવાએ તેઓને, એટલે કે પલિસ્તીઓને, ઇઝરાયલના હાથમાં સોંપી દીધા છે. નાઉ લુક એટ ધ ચોઇસ ઓફ વર્ડ્સ. હી સેઝ કે ઇઝરાયલને, એણે એવું ના કહ્યું કે મારા હાથમાં સોંપી દીધા છે. એણે પોતાનું નામ મોટું ના કર્યું કે મારા હાથમાં પણ, ઇઝરાયલના હાથમાં, એવું બોલવાને બદલે એણે એવું કહ્યું ઇઝરાયલના હાથમાં. એ બાબત એવું દેખાડે છે કે યોનાથાનને પોતાનું નામ મોટું કરવાનો કોઈ ઇરાદો નથી. અને ધેટ ઇઝ હાઉ વી શુડ ઓલ્સો એક્ટ. આપણે પોતાના મહિમાને માટે કોઈ પણ બાબત આપણે કરતા નથી, પણ મોર ફોર પબ્લિક બેનિફિટ અને મોર ઇમ્પોર્ટન્ટલી ફોર ગોડ્સ ગ્લોરી. આપણે જે કંઈ કરીએ છીએ એમાં પોતાનું નામ મોટું કરવાને બદલે બીજાનું ભલું થાય, પ્રભુનું મહિમા થાય, એ અત્યારે યોનાથાન જાણે દેખાડે છે એના શબ્દો દ્વારા. એનીવે, યોનાથાનનો જે વિશ્વાસ વધારે મજબૂત થયો અને ઈશ્વર તરફથી જાણે એને ચિહ્ન મળ્યું, એટલે વર્ષ 13મી કલમમાં શું કહે છે, ઘૂંટણીએ પડીને ચડ્યો. હવે તમે એવું વાંચો ઘૂંટણીએ પડીને, આપણે એવું થાય કે જાણે પ્રાર્થના કરવા, નો, ધેટ ઇઝ નોટ. તમે જો ઇંગ્લિશનું ટ્રાન્સલેશન વાંચો ને તો એવું કહે છે હી વેન્ટ ઓન ઓલ ફોર, એટલે એ ચઢાણ એટલું કપરું હતું, એટલી ખરાબ જાતની એ પેલી જે લેવલ હતું સરફેસનું, કે એને ઘૂંટણ એ રીતે જ ચડાય, ઉભા ઉભા ચડાય નહીં. ધીસ વોઝ નોટ અ ફ્લેટ લેન્ડ. એટલે જે ઘૂંટણીએ પડવાની વાત છે, એના હેલ્પરનો જે એની પાછળ ચડ્યા, એટલે હી વોઝ ક્રોલિંગ ઓન ઓલ ફોર. અને એ રીતે પેલી ચટ્ટાનો ઉપર ચડતા ચડતા, અને એ વખતે કોઈ પણ એની આજુબાજુ પ્રોટેક્શન ના હોય, હી વોઝ આઉટ ઇન ઓપન, એવી રીતે જાણે વિજયની અને ખાતરી પ્રભુ તરફથી મળી છે એ રીતે એ ઉપર ચડે છે. 13મી કલમમાં આગળ કહે છે કે યોનાથાન આગળ તેઓ પડ્યા અને તેની પાછળ તેના શસ્ત્રવાહકે તેઓને મારી નાખ્યા. એટલે કે પલિસ્તીઓ યોનાથાનને માટે કે પછી એને કેદી બનાવે, પલિસ્તીઓ યોનાથાનને મારે અથવા તો પછી એને કેદી બનાવે એના બદલે તેઓ પડ્યા. રાઈટ, દેવર પાવરફુલ કેટલા બધા હતા, પણ એમની આગળ તેઓ, યોનાથાનની આગળ તેઓ પડવા માંડ્યા અને એના સહાયક એમને મારવા બી માંડ્યો. 14મી કલમ પ્રમાણે એવું કહે છે, એક એકર જમીનમાં યોનાથાન અને એના આસિસ્ટન્ટે 20 માણસની કતલ કરી. હવે એકલા હાથે આ ઇમ્પોસિબલ લાગે, રાઈટ, એકલો માણસ આટલા બધા લશ્કર, એટલે 20 જ માણસો તો નહીં હોય, માણસો વધારે હશે, કદાચ ઘેરી લીધા હોય, પણ 20 ને પાડ્યા એટલે બાકીનાની હિંમત જાણે ગઈ અને પછી ભાગવા માંડે એવું આપણે જોઈએ આગળ. પણ આમાં યહોવાનો જે હાથ છે એટલે એમને વિજય મળે છે, બીકોઝ ઇટ વોઝ ગોડ્સ ડુઈંગ, રાઈટ, ઈશ્વરના લીધે આ પરાક્રમ યોનાથાનમાં આવ્યું. 15મી કલમમાં કહે છે, છાવણીમાં, રણ ક્ષેત્રમાં તથા સર્વ લોકોમાં, હવે આ કયા લોકો, પલિસ્તીઓમાં કંપારો છૂટ્યો. એટલે કે પેલા ઢીચણ હલવા માંડ્યા, કે ઘૂંટણ હલવા માંડ્યા, કાપવા માંડ્યા, એવું કહે છે ને, કંપારો છૂટ્યો. લશ્કર, એટલે કે જે લશ્કર ત્યાં હતું એ, અને રિમેમ્બર પાછલી સ્ટોરી કે જે લૂંટવા એમની ટોળીઓ બનાવી હતી લૂંટવા માટેની, એ જે લૂંટનારા હતા એઓ પણ કંપ્યા અને ભૂમિ સુદ્ધા કંપી, એટલે ઓલમોસ્ટ લાઈક એન અર્થક્વેક, ઘણો મોટો કંપારો થયો એવું ત્યાં લખ્યું છે. પણ 20 જણ પડ્યા, પણ બાકીના લશ્કરમાં નાશભાગ થઈ હશે અને એકબીજા પર તેઓ પડતા પડતા ભાગ્યા. જયારે બહુ લોકો અંધા પેલા કન્ફ્યુઝ સ્ટેટમાં, કેઓસમાં જયારે દોડે, ત્યારે એકબીજા પર પડતા પડતા તેઓ ભાગ્યા. હવે અહીંયા તમે જુઓ કે એટલું બધું કંઈ બીવાનું કારણ નથી. એ લોકોની સંખ્યા ઘણી હતી, એમની છાવણી, એમનું સૈન્ય એ જોરદાર હતું, એમની પોઝિશન જે ઊંચાઈ પર તેઓ હતા એ સારી હતી. બધા ઇઝરાયેલીઓ એમનાથી ઓલરેડી ગભરાઈને સંતાઈ ગયા હતા, ભાગી છૂટ્યા હતા. ખાલી આ એક જ માણસ યોનાથાન અને એનો સહાયક, એના કારણે એણે ઈશ્વર પર ભરોસો મૂક્યો ને જે પગલું લીધું એના કારણે મોટો કંપારો થયો અને બધા ગભરાયા, બધા ધ્રુજ્યા.
જે બહુ જ બહાદુર હશે પેલા પલિસ્તીઓ જેને કદાચ બૂમ પાડી હશે ને એ ઉપર આવો એટલે દેખાડીએ એના ભાઈ હાજા ગગડી ગયા રાઈટ એ માણસ બહાદુર માણસ જે ફાંકા મારનાર હોય એવું કહેવાય શુદ્ધ ગુજરાતીમાં એના બી ટાંટિયા ધ્રુજ્યા પણ કેમ એ આપણે જાણતા નથી કેમ એ આપણે હજી કોઈને ખબર નથી કે કેમ આટલી બધી બીક ફેલાઈ ગઈ બટ ધીસ ઇઝ એ ટ્રેમ્બલિંગ ઓફ ગોડ એ આપણે જાણવાની જરૂર છે આ ધ્રુજારી પેલા એકલા યોનાથનને જોઈને નથી આવતી પણ એ લોકોના માઇન્ડમાં ઓલરેડી આમનો જે દેવ છે એના વિશે એમની ઓળખ તો હશે જ એ લોકોને ખબર જ હશે કે આમનો મહાન યહોવાદાવે જે કાર્ય કર્યા એટલે ધીસ ટ્રેમ્બલિંગ કેમ બીકોઝ ઓફ હુ ગોડ ઇઝ ઈશ્વર કોણ છે યહોવાદેવ કોણ છે એ બાબતને લીધે આ કંપારી કંપારો આવ્યો છે એટલે માણસે કરેલું કઈ નહીં પણ સુપર નેચરલ ઇટ કેમ ફ્રોમ ગોડ જેમણે આપણું હૃદય બનાવ્યું છે અને એ હૃદયને કંપાવતા પણ ઈશ્વરને આવડે છે ગોડ હેડ ક્રિએટેડ ધીઝ પલિસ્તીઝ પેલેસ્ટિનિયન્સ આ બધા એમને બી ઈશ્વરે જ બનાવ્યા હતા એમનું હૃદય પણ એમણે જ બનાવ્યું એટલે હૃદયને ધ્રુજાવવું હોય ને એ બી ઈશ્વરના હાથમાં છે અને હૃદય તો જવા દો પણ આખી ધરતી કે છે ત્યાં હાલી યશાયા 33:14 જો તમે જુઓ આઇઝાયા 33:14 માં કહે છે અધર્મીઓને ધ્રુજારી ચડે છે એવું ત્યાં ઘણી જગ્યાએ પહેલા પણ આ બની ચુક્યું છે યશાયામાં એવું લખ્યું છે અને બીજી ઘણી જગ્યાએ અધર્મીઓ માટે એવું કહે છે કે ઈશ્વર જ્યાં આવે યહોવાની હાજરી આવે ત્યાં ધ્રુજારી ચડે છે યશાયા 33:14 નીતિવચન 21:1 પ્રોવર્બ્સ 21:1 કહે છે એ પ્રમાણે પાણીના પ્રવાહ જેવું રાજાનું મન યહોવાના હાથમાં છે અને તે જ્યાં ચાહે ત્યાં તેને વાળે છે So the mind of the king, or king is anybody, right, is in the hands of God, Jehovah. God, Jehovah, and he can make it go in any direction he wants. E jyan chahe, tyan tene vaade chhe. What it is trying to say, ki aa babatono control Jehovah na hathma chhe. Okay, agar, 16mi kalam thi agar. Ave Yonathan, and of course, aa devna aa ek karyana lide su asar thai, e apde joi shakiye chhe. Devna samarthyane lide, પલિસ્તીઓ અહીંયા એવું લખે છે એકબીજાની સામા થયા હવે વોટ ધેટ ઇઝ આનું તમને કહું એવું તો નથી કે બે જણા ઉભા હોય ને પેલો યોનાથન સામેથી આવે એટલે એ એકબીજાને મારવા માંડ્યા સામ સામે એવી વાત નથી આમાં પ્રોબ્લેમ શું થયો હું તમને કહું કે સમજાવ એક સેન્ટેન્સની પાછળનું જે સીન છે ને એ એક સમજવાની બાબત એકબીજાની સામા થયા એટલે શું થયું અહીંયા કે કહું કે દેવના સામર્થ્યના લીધે પલિસ્તીઓ ભાગવા માંડ્યા એમના હાથની જે અને હૃદયની જે હિંમત હતી એ પીગળી ગઈ અને 20મી કલમ પ્રમાણે ત્યાં લખ્યું છે તેઓ એકબીજાનો ખાતમો કરતા હતા અને ત્યાં એવું લખ્યું છે પ્રત્યેક માણસની તલવાર તેના સોબતીની વિરુદ્ધ હતી મીનિંગ કે એમના પોતાના જ લોકો એમની સામે એકબીજાની તલવાર ઉઠી એટલે બેઝિકલી આમાં થયું શું કે જ્યારે પલિસ્તીઓ બીને ભાગતા હતા ત્યારે એમની પાછળ જે બીજા સૈનિકો હતા એમની પાછળની જે રેન્ક્સ હશે એ લોકોને એમણે એમને દુશ્મનો સમજ્યા અને પાછળ પડેલા લોકોને સામના કરવાના બદલે એમની સામે જે લોકો આવ્યા એમને એ લોકો દુશ્મન સમજ્યા અને એ લોકોને રસ્તામાં એમની સાથે તેઓ લડવા માંડ્યા દેટ ઇઝ વોટ ઇટ ઇઝ એટલે ઈશ્વરે પેલું ખબર ટાવર ઓફ બાબેલમાં જે કર્યું કન્ફ્યુઝન લાવ્યા ને એવું કન્ફ્યુઝન ઉભું કર્યું કે પેલા જે ભાગે છે એમની સામે એમના જ સૈન્યના લોકો આવે છે ને એમની સાથે તેઓ લડવા માંડ્યા કે આ સામેથી બી દુશ્મન એટલે એટલી બધી બીક પેસી ગઈ કે તેઓએ અંદર અંદર એકબીજાને માર્યા હવે આની પાછળ કરવાનું આ કરવાનું કારણ શું હતું યહોવાનું કેવું મહાન એમનું વિચારવું ને થિંકિંગ હું તો કહું છું આપણા જે કહેવાય ને એનું કોઈ મેજર જ નથી પણ તમે તમને યાદ હોય તો એવું કહેવામાં આવ્યું હતું કે ઇઝરાયેલીઓ પાસે કોઈ પણ શસ્ત્ર નહોતું રિમેમ્બર ધેટ આપણે ગઈ વખતે જ્યારે સાંભળેલું ને ખાલી શાઉલ અને યોનાથન પાસે તલવાર હતી બીજા બધાની પાસે કોદાળી હતી ને કુવાળી હતી અને કોઈની પાસે શસ્ત્ર નહોતું એટલે યહોવાએ જાણે એ બાબતને ફેરવી કાઢી અને પલિસ્તીઓના પોતાના જ તલવારો પોતાની જ તલવારો પોતાના જ ભાલાઓ એમણે એકબીજાની સામે વપરાયા સો ધેટ ઇઝ હાઉ ગોડ કિલ ધેમ રાઈટ એકબીજાના તલવારથી ઇઝરાયલીની હાથમાં તલવાર હોત એના કરતા પણ વધારે પાવરફુલ રીતે ઈશ્વરે આ શસ્ત્રોને વાપર્યા રાઈટ અમેઝિંગ આઈ મીન ઇફ યુ જસ્ટ થિંક અબાઉટ ઇટ કે કેવું આઈ મીન ઈશ્વરનું કાર્ય આઈ મીન મને આ વેન આઈ થિંક અબાઉટ ઇટ ઇટ ઇઝ જસ્ટ ઓહ માય ગોડનેસ એનીવે આ થવાથી હવે ઇઝરાયેલીઓમાં હવે હિંમત આવે છે અને 16મી કલમમાં આપણે જોઈએ કે શાઉલના જે પહેરગીરો એની આજુબાજુ જે પેલા એના 600 હતા બધા લોકો ગભરાયેલા બધા એ લોકોએ જોયું કે આ દુશ્મનની છાવણીમાં કઈ ભાગમ ભાગ થઈ રહી છે અને દુશ્મનની છાવણીમાં બધું અંધાધૂંધી ફેલાયેલી છે અને ઘણાને મારવામાં આવ્યા હતા એવું બધું એમણે જોયું અને છતાંય એમણે ગણતરી કરી એ લોકોએ શું કર્યું કે
આ ચાલી રહ્યું છે, દુશ્મનોની છાવણીમાં મારા મારી કાપા કાપી ચાલી રહી છે, તો કોણ કરી રહ્યું છે? તો એમણે એમના લોકોની ગણતરી કરી કે ભાઈ બધા હાજરી, પેલું અટેન્ડન્સ લે ને, અટેન્ડન્સ લીધી કે ભાઈ 600 જણા આવી જાઓ લાઈનમાં અને ગણો. તો બધા જ હતા ત્યાં આગળ એક્સેપ્ટ યોનાથન અને એનો સહાયક, મિનિંગ 598 પીપલ વેર પ્રેઝન્ટ, ઓનલી 2 વેર મિસિંગ 600 માંથી, બે જ જણા. તો પછી આવું શું, કેમ આટલી બધી બુમાબૂમ થઈ ગઈ છે સામેની છાવણીમાં, રાઈટ? એટલે એ એમનો વિચાર આવ્યો. અને એ જયારે વિચાર આવ્યો ત્યારે સાઉલ જે કરે છે ને, એ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે શત્રુઓને મારીને ભગાડ્યા કોણે, એ જયારે ક્વેશ્ચન થયો. અને ડેફિનેટલી દૈવી બાબત હતી, એ સમજવું જોઈતું હતું એમણે. પણ વર્ષ 18:18 કલમમાં શું કહે છે, સાઉલ યહોવા તરફ વળે છે, લાઈક હી થિંક્સ કે ચાલો પ્રભુ તરફ, પણ ડિરેક્ટલી નહીં. અથવા તો પછી સમુએલ કે જે એનો એનો ગાઈડ હતો આટલા વખત સુધી, એની તરફ નહીં. પણ એને શું કર્યું કે એક જે બીજો યાજક હતો એને કહ્યું કે તું કોષ લઈને આવ, એટલે પેલો ઈશ્વરનો જે કરાર કોષ હતો એને મંગાવ. યહોવાને ડિરેક્ટલી એને વાત ના કરી કે ભાઈ ઓકે હું સમજી ગયો, સોરી, મને હું હવે તમારા શરણે આવું છું, નથિંગ લાઈક દેટ. કે સમુએલ એને ના કહ્યું ભાઈ સમુએલ તું આવીને મને પાછું મારું ઈશ્વર સાથેનું કનેક્શન સીધું કરી આપ, એ નહીં. પણ બારોબાર કોઈની પાસે એ દેશ આપણા દેવનો કોષ મંગાવે છે, જાણે પૂછવા માટે કે હવે યહોવા ઇઝ ઇટ ઓકે, હું દુશ્મન પર હવે હુમલો કરું, પલિસ્તીઓ પર હુમલો કરું, ઇઝ ઇટ ઓકે, કારણ કે આ બધું ઓલરેડી ચાલી રહ્યું છે. એટલે એનો એક વસ્તુ આપણે જાણવા જેવી છે, ઘણા એવું કરતા હોય છે. થિંક એક સ્ટોપ ફોર અ મિનિટ અને વિચારો તમે કે આ બાબત આજે શું બને છે. ઘણા એવું કરતા હોય છે કે ઈશ્વરને પોતાની સલામતી માટે બધી પૂછપરછ કરે, પોતાનું માટેનું જે બેનિફિટ હોય એ બધું જ પૂછે, મારા માટે હું આ કેવી રીતે કરું, આ કેવી રીતે મેળવું, એ બધું જ પૂછે. પણ સામે પોતાની સી ડ્યુટીઝ છે, યહોવા પ્રભુ તરફ આપણા ઓબ્લિગેશન્સ છે, એવું કદી નથી પૂછતા. આપણી શું જવાબદારી છે, પ્રભુ તો એમણે કરવાનું એ કરશે, પણ આપણે શું કરવાનું છે પ્રભુને માટે કે પ્રભુ, એ લોકો કદી પૂછતા નથી. અને ધીસ ઇઝ વેર ધ ક્રિશ્ચિયન લાઈફ સમટાઈમ્સ ફેલ્સ, કે પ્રભુની પાસે આપણે સારી વાતો એક્સપેક્ટ કરીએ છીએ, પણ આપણે એના રિટર્નમાં શું કરવું જોઈએ એની ગાઈડન્સ, એની ડિરેક્શન આપણે પ્રભુ પાસે નથી મેળવતા, અને એ આપણે જાણવાની જરૂર છે. સો ટર્ન યોર પ્રેયર, એવી જ્યારે તમે પ્રેયર કરો ત્યારે ટર્ન ધેટ લિટલ બિટ અરાઉન્ડ. એનીવે, આગળ આપણે 19 કલમમાં જઈએ. અહીંયા સાઉલ જ્યારે સાંભળે છે કે પલિસ્તીઓની છાવણીમાં ગડબડાટ, એવું લખ્યું છે, ગડબડાટ વધવા લાગ્યો, ત્યારે તે યાજકને કહે છે કે કોષ ઉપરથી તારો હાથ પાછો ખેંચી લે. એટલે પેલો કોષ મંગાયો, યાજકનો હાથ મુકાયો, અને જેમ પેલું ધરતી કાંપતી હતી અને પલિસ્તીઓની લોકોની કઈ બુમાબૂમ ચાલતી હશે, ત્યારે સાઉલ પેલા યાજકને કહે છે તારો હાથ પાછો ખેંચી લે. એટલે કે જાણે હવે યહોવા સાથેનું જે તારું કમ્યુનિકેશન હતું તે બંધ કરી દે. નો મોર નીડ ટુ સીક ગોડ્સ ગાઈડન્સ, હવે બધી બધું મને સમજ પડી ગઈ છે, હવે પ્રભુ પાસેથી કોઈ દોરવણી મેળવવાની જરૂર નથી. એટલે વિધડ્રો યોર હેન્ડ, દેટ ઇઝ વોટ હી ઇઝ સેઇંગ. એટલે થિંક અબાઉટ ધેટ, એ કલમ છે એની પાછળનો મીનિંગ આ છે કે જે પેલો કદાચ કોષ ઉપર હાથ મૂકીને કે કંઈક પ્રભુની સાથે કંઈક કનેક્શન કરવા માંગતો હોય, એને સાઉલ હવે રોકે છે કે કન્સલ્ટ નો મોર, હવે ઈશ્વર સાથે કન્સલ્ટ કરવાની હમણાં જરૂર નથી, આપણને એન્સર મળી ગયો છે. વી ડોન્ટ હેવ ટુ વેઇટ નો લોંગર, વી હેવ ટુ વેઇટ ફોર એન્સર, માં એન્સર મળી ગયો છે. અને આમાં એક સાઉલની એક વીકનેસ આપણને જણાય આવે છે, યુ નો હી ઇઝ અનવાઇઝ, હી ઇઝ નોટ વાઇઝ કિંગ, એ આપણે જોયું છે પહેલા બી. એણે યાજકને એવી રીતે જો હાથ ખેંચી લેવાનું કહ્યું હોત કે ત્યાંથી હાથ લઈ અને હાથ ઉપર કર, પ્રભુ તરફ પ્રભુની પ્રાર્થના કરતો હોય એવી રીતે હવે તું હાથ ઊંચા કર, તો એ બાબત સારી હોત. તમને ખબર છે એ બાબત ક્યારે થઈ હતી હાથ ઊંચા કરીને લડાઈમાં વિજય મેળવવાની? જ્યારે યહોશુઆ અમાલેકીઓ સાથે લડતો હતો ત્યારે મૂસા હાથ ઊંચા કરીને ઉભા રહ્યા હતા, અને જ્યારે હાથ ઊંચા કરીને ઉભા, જ્યાં સુધી એમના હાથ ઊંચા હતા, રિમેમ્બર ધેટ સ્ટોરી, ત્યાં સુધી એમની વિક્ટરી હતી. અને પછી જ્યારે, એટલે પછી કોઈએ ટેકો આપીને, હારૂને એમને ટેકો આપીને હાથ, એટલે એ હાથ ઊંચા કરવાની બાબત કરવાને બદલે આ સાઉલ તો કહે છે હાથ લઈ લે. અને અહીંયા જાણે સાઉલ પ્રભુની દોરવણી માંગવાનું બંધ કરે છે, હી ઇઝ સ્ટોપિંગ ધેટ કનેક્શન, કમ્યુનિકેશન વિથ ગોડ. અને હવે જાણે સાઉલને એવું લાગે છે કે હી ડઝ નોટ નીડ એન એન્સર. દુશ્મનોની છાવણીની હાલત જોઈને, એમની ધમાલ સાંભળીને સાઉલ એવું માની લે છે કે વિક્ટરી મળી ગઈ છે અને ઈશ્વરની હવે જરૂર નથી. પણ આ દુશ્મનોની હાલત એ ભૂલી જાય છે કે યહોવાને કારણે થઈ હતી. જો તમારા 600 માંથી બધા જ લોકો અહીંયા છે બે સિવાય, અને પલિસ્તીઓનું આટલું મોટું લશ્કર હતું, તો એ સાઉલે સમજવું જોઈએ કે આ જે થઈ રહ્યું છે એ કોઈ દૈવી બાબત છે, ઈશ્વરનું પરાક્રમ છે. અને ઓલ ધ મોર રીઝન ટુ ગો ટુ ગોડ,
તમને ભી જ્યારે એવી ઇમ્પોસિબલ લાગતી વાત થાય ને તો એવું ના માની લેતા કે મારા કોઈ લક હું બહુ લકી છું અથવા તો બસ મારા તો સારું જ થતું હોય છે અને હું પહેલેથી મેં બહુ મહેનત કરી હતી પહેલેથી હું આવો જ છું અમે વોટએવર ઇન્સ્ટેડ જ્યારે એવું સારું થાય ને તો ટર્ન મોર ટુ ગોડ થેન્ક ગોડ મોર રાઈટ આપણે આ જે દુશ્મનોની જે હાલત એમની પડતી જોઈ અને એને ચઢાઈ કરવાની જાણે ઉતાવળ આવી જાય છે સાઉલને એવું આપણે ના કરીએ એટલે સાઉલ ને હવે જાણે ઉતાવળ આવી ગઈ કે હવે આ લોકો તો હરવા માંડ્યા છે મરવા માંડ્યા છે તો હવે મારો વારો અને ઈશ્વરની જે સ્તુતિ કરવાની એમની આરાધના કરવાની વાત અને જે ધારો કે એમ કહેવાય કે પ્રાર્થનામાં હતો તો પ્રાર્થના પૂરી કરવાની પણ એ રાહ નથી જોતો જાણે પ્રાર્થના કરતા પહેલા ઓકે ઓકે બસ થઈ ગયું ચલ ચાલ પતી ગયું આપણે આગળ ચાલો આપણે જઈએ એટલે ઈશ્વરની જે સ્તુતિ કરવાની પ્રાર્થના કરવાની એ બાબત પણ એ પૂરી કરતો નથી વુડ વી ડુ ધેટ આપણે આ છેલ્લો એક સવાલ હું તમને પૂછીને પછી આપણે સમાપ્ત કરીએ પણ આપણે એક યાદ કરીએ આપણા જીવનોની પાછલી બાબતો અને આગળના જીવનોમાં આપણે ખાસ આ બાબતને ધ્યાનમાં લઈએ કે આપણે જો પ્રાર્થનામાં હોઈએ અને આઈ એમ નોટ નેસેસરીલી સેઈંગ કે પેલું આપણે જે રાતે કે જ્યારે બી આપણે ઘૂંટણે પડીને પ્રાર્થના કરતા એની વાત નથી કરતો પણ જો તમે સતત કોઈ પ્રાર્થનામાં હો ઈશ્વર પાસે કોઈક તમે જવાબની કંઈક રાહ જોતા હો અને કોઈ વાતનો જવાબ મળતો હોય એવું તમને લાગે કે હો ધીમે ધીમે સાજાપણું મળે છે ધીમે ધીમે વાત સુધરતી જાય છે તો શું આપણે પ્રાર્થના બંધ કરી દે અડધો જ જવાબ મળ્યો હોય આઈ મીન મને મગજમાં એક દાખલો આવે કે ફોર એક્ઝામ્પલ તમારા કોઈ દીકરા કે દીકરી માટે તમે કોઈ યોગ્ય પાત્ર શોધતા હોય અને ભાઈ કોઈકનો ફોન આવે કે ભાઈ આ અમારા ધ્યાનમાં એક છોકરી તો તમે બધી પ્રાર્થનાને બધું બંધ કરી દો કોઈકના ધ્યાનમાં મારા છોકરા માટે છોકરી છે નો ધ આઈડિયા ઇઝ સોરી અમારા પહેલો જ આ એક્ઝામ્પલ આવે છે પણ યુ અન્ડરસ્ટેન્ડ વોટ આઈ એમ ટ્રાઈંગ ટુ સે કે જ્યારે હજી આપણે પ્રાર્થનામાં હોઈએ અને ભલે એવું લાગે કે જવાબ મળવાનો ચાલુ થયો છે પણ આપણે પ્રાર્થના બંધ ના કરી દે એનો પણ જે નબળા મન વાળા નબળા વિશ્વાસ વાળા જે લોકો હોય છે ને એમને જયારે નાનું પણ ડિસ્ટ્રેક્શન આવે નાનું પણ કોઈ જાતનું આડુઅવળું કે શેતાન તરફથી કોઈ ટેમ્પટેશન આવે ત્યારે એ લોકોનું મન પ્રભુ તરફથી ખસી જાય છે જેઓ વિશ્વાસમાં નબળા છે એમની હું વાત કરું છું અને એ લોકો એ પ્રભુ તરફનું જે ફોકસ રાખવાનું એના બદલે એમનું ફોકસ ખસી જાય છે પણ જે સ્ટ્રોંગ ફેથ વાળા લોકો છે જેમનો પ્રભુ પરનો વિશ્વાસ અજાયબ જેવો છે એ લોકો કદી ઉતાવળ કરતા નથી એ લોકો પ્રભુની રાહ જુએ છે દે વેઇટ અપોન ગોડ ધ વન્સ હુ આર સ્ટ્રોંગ ઇન ફેથ કોઈ પણ બીજું કામ આવે કોઈ પણ બીજું સાઈડમાં ડિસ્ટ્રેક્શન આવે પણ પ્રભુની ભક્તિ પહેલી નો અધર બિઝનેસ more urgent than God's business. Please, આ એક સેન્ટેન્સ જો ધ્યાનમાં રાખવું હોય તો તમે રાખજો આ લખવું હોય જે લોકો લખનારા છે લખી લેજો કે there is no other business more urgent than God's business. Never. કોઈ એવી દુનિયાનું કોઈ એવું બીજું કામ નથી કે જે ઈશ્વરની સ્તુતિ કરતા વધારે ઇમ્પોર્ટન્ટ હોય ઓકે અને છેલ્લે એક જ તમને એક પ્રભુના સેવકનો એક દાખલો આપું કે DL મૂડી આઈ બિલીવ એમની આ વાત છે કે એમનું જે સ્કેડ્યુલ હતું એટલું બધું જબરજસ્ત સ્કેડ્યુલ હોય કે સવારના એ 6 વાગ્યાથી એમનું કામ ચાલુ થાય મોડી રાત સુધી તેઓ કાર્ય કરે અને એ 6 વાગ્યાની એમનું જે બિઝી સ્કેડ્યુલ હતું એના માટે એ 5 વાગે ઉભા થઈને પ્રાર્થના કરે એ જે 5 થી 6 પ્રાર્થના કરીને પછી એમના દિવસમાં આગળ વધે અને પછી કાર્યો કરે કોઈએ એમને પૂછ્યું કે જો તમને વધારે બિઝી હોય તમારું સ્કેડ્યુલ વધારે બિઝી થઈ જાય અને વધારે કોઈ કાર્યો તમારા એજન્ડામાં ઉમેરાય કોઈ દિવસે તો તમે શું કરો તમારી પ્રાર્થનાનો સમય તમે ટૂંકાવી દો કે ભાઈ આજે હું જયારે 1/2 કલાકમાં પ્રાર્થના કરીને વહેલું કામ ચાલુ કરું તો મારું વધારે કામ પૂરું થાય તો DL મુરીએ એવો જવાબ આપ્યો કે ના બહુ વધારે કામ હોય તો હું 4 ના બદલે 3 વાગે ઉઠીને હું 2 કલાક પહેલા 1 કલાક વધારે પ્રાર્થના કરીશ અને દેટ ઇઝ વોટ વી હેવ ધ મોર વી આર બિઝી ધ મોર વી નીડ ટુ રિલાય ઓન ગોડ ધ મોર વી નીડ ટુ ડુ ધ મોર વી નીડ ટુ આસ્ક God's help. જેટલું વધારે તમને ઈશ્વર બિઝી કરે છે તમારું જીવન પ્રભુએ આશીર્વાદિત અને કામથી ભરપૂર કર્યું છે એટલું જ વધારે પ્રભુ પર નિર્ભર થવાની આપણી જરૂર છે ઓકે સો લેટ્સ પ્રે દેટ કે ઈશ્વરને લીધા વગર આપણે કદી આગળ ના વધીએ ઈશ્વરને સાથે લીધા વગર વી વુડ નેવર મૂવ ફોરવર્ડ ઓકે લેટ અસ પ્રે દેટ ગોડ વુડ અલાઉ અસ ટુ ડુ ધેટ સર્વશક્તિમાન આકાશવાસી પિતા હેવનલી ફાધર થેન્ક યુ તમારા વચનોને માટે તમારી દોરવણીને માટે તમારી સહાયને માટે તમારા અજાયબ જેવા પરાક્રમી કાર્યોને માટે પ્રભુ અમે આભાર માનીએ છીએ કે અમારે પ્રભુ અમારા એ શક્તિમાં અમારા કોઈ પોતાના એવા બાબતોમાં રહીને અમારે કાર્યો નથી કરવા પડતા પણ તમે અમારા પગલાં દોરો છો
પ્રભુ તમે અમારા હૃદયોને જાણો છો, અમારા વિરુદ્ધ જે બાબતો છે એ બાબતો પણ તમે જાણો છો, અને એ પ્રમાણે તમે અમને વિજય આપતા, એ પ્રમાણે તમે અમને અમારા પ્રાર્થનાના સવાલોના જવાબો આપતા અમને આગળ વધારો છો. પ્રભુ આભાર માનીએ છીએ તમારો. પ્રભુ આ શાઉલની, યોનાથાનની, પલિસ્તીઓની આ બાબતોને જોતા પ્રભુ અમે ઘણું બધું શીખ્યા, અને એને માટે પ્રભુ એ અમારા જીવનમાં ઉતારવાને માટે તમે અમને શક્તિમાન કરો. યોનાથાનની જેમ અમને તમારી પર વિશ્વાસ રાખવાનું શીખો, તમારા તરફથી જે ચિહ્નો હોય, જે સાઇન્સ તમે અમને આપો આગળ વધવાનું કે અટકી જવાનું, એ બાબતો તમે અમને સમજાવતા આપણે પવિત્ર આત્માની દોરવણી આપો. અને એ જ રીતે પ્રભુ શાઉલને જેમ અમે ના કરીએ કે પ્રભુ તમારી પ્રાર્થના કરવાને બદલે, તમારા સેવકો કે તમારી પાસેથી ડિરેક્ટલી દોરવણી મેળવવાને બદલે પ્રભુ અડધા પડધા જવાબો મેળવીને અમે ખોટા ઉતાવળા નિર્ણયો ના લઈએ, પ્રભુ એ બાબત પણ તમે અમને શીખવાડો. ફરીથી પ્રભુ આજના દિવસનો, આ સેવાનો, ભજન સેવાનો, અને પ્રભુ બાકીની જે અમારી સમય આજના દિવસની ને આગળના દિવસોની સગડી એવી બાબતોને તમારા હાથમાં સોંપતા પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમેન. ઓકે, મે ગોડ બ્લેસ યુ એન્ડ થેન્ક યુ. દેવાશીષભાઈ, ડુ યુ હેવ એ સ્મોલ વન, મે બી વન સ્ટેન્ઝા ઓર સમથિંગ યુ કેન સિંગ? This will be our song of offering. You are on mute. We can consider this as an offering song. Give me 1 minute to find it out. Okay. All right. Okay. ત્યાં સુધી આઈ થિંક આપણે ફરીથી આ સર્વિસને માટે હું ફરી આભાર માનવા માંગુ છું, અને ખાસ આ હું તકનો લાભ લેવા માંગુ છું કે આપણે ટેક ઇટ ફોર ગ્રાન્ટેડ ના કરીએ. આ સમયમાં અમે જે ક્રિસમસના દિવસે અમે જે ચાર લાઈક નોટ ટુ ડુ થિંગ્સ અને ચાર ટુ ડુ થિંગ્સ મેં શેર કર્યા હતા, એ જો તમે જો જોવું હોય તો ફરીથી જઈને જોઈ શકો છો. પણ રિયલી તમે એ જોવો કે સાંભળો કે આ સમયમાં કઈ એવી ચાર બાબતો છે કે જે આપણે નહીં કરવી જોઈએ, અને કઈ એવી ચાર બાબતો છે કે જે કરવી જોઈએ આ સમયને ધ્યાનમાં લઈને એ ક્રિસમસના દિવસે. બટ ધ બિગેસ્ટ વન આઈ ડુ વોન્ટ ટુ ટેલ યુ that અત્યારના સમયમાં એક વાત આપણે મગજમાં રાખીએ કે ઇન ધ ટાઈમ ઓફ ક્રાઇસિસ લુક ફોર ક્રાઇસ્ટ. ઓકે, એ ખાસ ધ્યાનમાં રાખજો. ક્રાઇસિસના સમયમાં પ્રભુ યેશુ ખ્રિસ્તને શોધો, એટલે કઠણ કપરા સમયોમાં ખ્રિસ્તને શોધો. દેટ ઇઝ ધ આઈડિયા. એટલે આ સમયમાં તમે નજર રાખજો કે ક્યાં પ્રભુ કાર્ય કરી રહ્યા છે, લુક ફોર દેટ. ઓકે, એનીવે દેવાશીષભાઈ પ્લીઝ. थाम लेगा वो तुझे हाथ से, थमा लेगा थाम लेगा वो तुझे हाथ से, उठा लेगा वो तेरे प्यार को पत्थर से, वो तेरे पैर को पत्थर से न लगने देगा, थाम लेगा वो तुझे हाथ से, उठा लेगा तू. बदल जाए तो वो फिर भी तुझे प्यार करे, तू बदल जाए तो वो फिर भी तुझे प्यार करे, तेरी तस्वीर सजा कर तेरा दीदार करे, तेरी तस्वीर सजा कर तेरा दीदार करे, वो तेरे पाप को मिटा कर तेरा श्रृंगार करे, तू जिधर जाएगा
वो राहों में खड़ा होगा, तू जिधर जाएगा वो राहों में खड़ा होगा, वो तेरे प्यार को, वो तेरे प्यार को पत्थर से ना लगने देगा, थाम लेगा वो तुझे हाथ पे उठा लेगा, थाम लेगा वो तुझे हाथ पे उठा लेगा, थाम लेगा वो तुझे हाथ पे उठा लेगा। हालेलुया, So, Faridi, Ishwar, Abhar, praise the Lord and God is good. I really appreciate everyone's time. Let us just offer our lives and whatever the offering related things that you do. Some people mail it, some people keep it aside, whatever, however at your local places you do. બટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી સૌથી વધારે અગત્યની વાત કે આપણા જીવનો અત્યારે પ્રભુની પાસે લાવીએ અને એને લગતી પ્રાર્થના. હું ખાલી આ ભજન સંગ્રહના ગીતની જે શબ્દો છે એ કડીમાં જ એમની પ્રાર્થના આપણે રૂપે કરીએ અને છેલ્લો આશીર્વાદ સ્વીકારીએ. પ્રભુ, મારું જીવન હું ભેટ ધરું છું. ઈશ લે મજ જીવન ભેટ ધરું, ઝટ લે અભિલાષ હું એ ધરું. થઈને મુજ જીવન નાયક તું, કરજે મુજ જીવન લાયક તું. શિરને, ઉરને, મુખને, કરને, પ્રભુજી અર્પું મુજ અંતરને. મમ અંતર તો બગડી જ ગયું, તુજ પંથ વિના રખડી જ ગયું. હસતા રમતા કઈ પાપ કીધા, કઈ પાપ પથે અન્યને લીધા. તનથી મનથી કળથી છળથી બહુ પાપ કીધા ધનના બળથી. થઈ શોધક તું ઝટ શોધ મને, થઈ તારક તું ભવ તાર મને. થઈ પાળક તું બસ પાળ મને, થઈ બોધક દે કઈ બોધ મને. કર માફ પ્રભુ મુજ પાપ બધા, કઈ ગુપ્ત અને કઈ હોય છતાં. ઝટ થા મુજ પાપ નિવારક તું, થઈ શોધક તારક પાળક તું. હવે દેવબાપની કૃપા, પ્રભુ ઈસુનો પ્રેમ અને પવિત્ર આત્માની મીઠી અને મધુર સંગત આપણી સાથે, પ્રભુના સગળા લોકો, એમના નામમાં ઓળખાનારા લોકો, એમના બાળકોની સાથે અને ખાસ કરીને આ સમયમાં જરૂરિયાત અનુભવનારા લોકો, શારીરિક તકલીફ, માંદગી, ફાઇનાન્શિયલ, ઇમોશનલ એવી સગળી જરૂરિયાત અનુભવનારા લોકોની સાથે હમણાંથી સર્વકાળ સુધી પ્રભુ ઈસુના ફરી આવતા સુધી રહો. આમેન, આમેન. મે ગોડ બ્લેસ યુ. થેન્ક યુ વેરી મચ એવરીવન. આઈ એમ ગોના સ્ટોપ ધ ફેસબુક પાર્ટ, બટ યુ ગાઈઝ કેન સ્ટે એન્ડ વી કેન હેવ વર્ક.